Okay. जय राधा माधव जय कुंज बिहारी, जय राधा माधव जय कुंज बिहारी, जय गोपी जन वल्लभ जय गिरिधर हरि, जय गोपी जन वल्लभ जय गिरिधर हरि, जय राधा माधव जय गिरिधर हरि, यशोदानंदन ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, जमुना तीर बनचारी, जय राधा माधव जय कुंज बिहारी। यस यस गाओ बधा, जेने भी फावतो है बधा गाओ, गाई शको छो। जय राधा माधव जय कुंज बिहारी, मुरली मनोहर करुणा सागर, मुरली मनोहर करुणा सागर, जय गोवर्धन हरि, जय राधा माधव जय कुंज बिहारी, जय राधा माधव जय कुंज बिहारी, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा सर्वे ने, हरे कृष्णा हरे कृष्ण हरे कृष्णा हरे कृष्ण। तो हरे कृष्ण हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा। दिलीप शाह प्रभु, फाल्गुनी सोनी माता जी, पूजन रावल प्रभु, हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा। दीपिका माताजी हरे कृष्ण बधाने। ओके, तो આપણે અહીંયા આજે મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ આપણે। हरे कृष्ण હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ। ખૂબ સરસ, આજે તમે બધા પાછા 15મા અધ્યાયમાં પણ સરસ રીતે જોડાયેલા રહ્યા છો, એના માટે પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર। ખૂબ સરસ રીતે ધૈર્ય અને નિશ્ચયથી તમે બધા જોડાયેલા રહ્યા છો, એના માટે તમે બધા વંદનીય છો। અને આપણા બધાની સુકૃતિ, ભગવાનની કૃપા આપણા ઉપર થઈ છે કે આપણને આવો લાહો મળ્યો અને આપણે આ બધા જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ અત્યારે। કેટલું સરસ ટેકનોલોજી પણ આપણને સાથ આપી રહી છે। આપણી કળિયુગમાં આપણે છીએ, ગોલ્ડન કલીમાં, પણ તે છતાં બી કેટલું સરસ આપણને આવો લાહો મળી રહ્યો છે। આ એક ભગવાનની કૃપા જ કહેવાય કે આપણે પોતપોતાના ઘરે બેસી અને આપણે આ જ્ઞાનની ગંગાને, અમૃતને પી રહ્યા છીએ। તો ખૂબ સરસ, આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ। ઓકે, ખૂબ સરસ। શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી હું તમારા બધાનું સ્વાગત કરું છું। ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले
स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वे पार्टिसिपेंट्स ने हरे कृष्ण મ્યુટી લખ્યું છે દબાવવાનું હરે કૃષ્ણ કોઈના ત્યાંથી અવાજ આવી રહ્યો છે તો પ્લીઝ મ્યુટ રાખજો. આપણે આજે અધ્યાયની શરૂઆત કરીએ. ખૂબ સરસ આજનો અધ્યાય જે છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. તો આ અધ્યાય તો લગભગ ઘણા બધા એવા હશે કે 12મો અને 15મો અધ્યાય તો મોઢે પણ બોલતા હશે, કદાચ કેટલા વર્ષોથી બધા પાઠ પણ એનો કરતા હશે. તો લગભગ આ જે છે 12 અધ્યાય અને 15મો અધ્યાય તો એ બધા લગભગ કરતા હોય છે. ઇવન ઘણીવાર આપણે જોઈએ કે ભાઈ મૃત્યુ થાય પછી પ્રાર્થના સભા રાખવામાં આવે તો પણ આ પૂર્ણ પુરુષોત્તમ યોગ બોલાતો હોય છે. તો એ રીતે આપણે લગભગ આ અધ્યાયથી જે છે કે પરિચિત કહેવાઈએ આ અધ્યાયથી. તો આજનું જે અધ્યાય જે છે પૂર્ણ પુરુષોત્તમ યોગ, પૂર્ણ ભગવાને અત્યાર સુધી જ્ઞાન આપ્યું એમાં આપણે જાણ્યું ભગવાન કેવા છે, પૂર્ણ છે. એમનો વિસ્તાર કરે છે તે છતાં પણ ભગવાન પૂર્ણના પૂર્ણ રહે છે. અને અહીંયા પુરુષોત્તમ, પુરુષોમાં ઉત્તમ છે ભગવાન. અને યોગ એટલે કે આપણે ભગવાન સાથેનું જોડાણ આપણે જોઈ ગયા. અને આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એને ભગવાને યોગ કીધો છે. એને યોગ કેવો, ભગવાન સાથે આપણે ભગવાનને પામવા માટેનું જ્ઞાન, એને યોગ કીધો ભગવાને, જોડાણ, ભગવાન સાથેનું જોડાણ. તો પૂર્ણ પુરુષોત્તમ યોગ આજનો જે અધ્યાય જે છે ખૂબ સરસ છે. આજના અધ્યાયમાં પણ પાછું ભગવાને આપણને ખૂબ સરસ જ્ઞાન આપ્યું છે. આજે આપણે 2 પડાવ પાર કરી અને આપણે 3જા પડાવમાં છીએ અત્યારે. અને આ જે ત્રીજો જે પડાવ જે છે જ્ઞાન યોગ તરીકે કહેવાય છે. 7 થી 12 અધ્યાય ભક્તિ યોગ અને 13 થી 18 અધ્યાય જે છે એ જ્ઞાન યોગ છે. અને એમાં ભગવાને જો અર્જુનજીનો જ્યારે મોહ દૂર થયો એ પછી ભગવાને જ્ઞાન આપવાનું સ્ટાર્ટ કર્યું છે. તો અને ભગવાને કેવું, હવે જો આ અધ્યાયથી કે કાલના અધ્યાયથી ભગવાને નિષ્પાપ કહેવાનું સ્ટાર્ટ કર્યું અર્જુનજીને, કે તું નિષ્પાપ એટલે કે અનગ શબ્દ જે છે એ નિષ્પાપ કહેવાય. કે અર્જુનને આ જ્ઞાન કેવી રીતે અંદર એમને લીધું કે જ્યારે નિષ્પાપ એટલે કે મોહ દૂર થઈ ગયો એમનો. હતા તો ભક્ત જ, ભગવાનના નિષ્પાપ જ હતા, પણ તે છતાં પણ એમનો જે મોહ દૂર થયો એ પછી એમને જ્ઞાન જે ભગવાનને એમને કીધું કે ના આજે તમે બધું કીધું, મને જ્ઞાન આપ્યું, એ હવે એમાંથી જે ડિપ્રેશનમાં હતા અને જે મૂંઝવણમાં હતા એમાંથી એ દૂર થઈ અને હવે જે જ્ઞાન જે ભગવાન આપે છે એને ઓબ્ઝર્વ કરી રહ્યા છે. તો એવી રીતે આપણે પણ બધા પાપમાંથી જો મુક્ત થઈશું અને ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો આપણે પણ પાપમાંથી મુક્ત થઈ શકીશું. આપણે ભક્તિ સેવા દ્વારા આપણે ભગવાનને પામી શકીશું. તો આજનો ખૂબ સરસ અધ્યાય પૂર્ણ પુરુષોત્તમ યોગ. 13મા અધ્યાયમાં આપણે શરીરની અવસ્થાઓ જોયેલી. શરીરની અવસ્થાઓમાં આપણે અન્નમય કોષ એટલે કે બેઝિક આપણે જે તમોગુણ જોયેલું કે ભાઈ ખાવું પીવું ઊંઘવું અને બસ મજા કરવી, એટલે એ જે અન્નમય કોષ આપણે જોયેલો કે એનાથી પછી બિયોન્ડ થઈ અને મનુષ્ય વિચારે જ નહીં કાંઈ કે બસ મને 2 જ ટંક ભોજન મળી રહે છે, એ પછી એને કોઈ વિચાર જ ન આવે કે બસ આ મારું આ જ કામ છે. એ પછી આપણે જોયું તો કે પ્રાણમય કોષમાં ખાવા પીવાનું મળી ગયું, એ પછી આપણે એનાથી ઉપર જઈ અને પછી એની લાઈફની મનુષ્ય આપણે કેવું કે ભાઈ આપણે આપણા લાઈફની સેફટી જોઈએ. એ પછી આપણે ભવિષ્ય માટેની ચિંતા આપણે હોય એટલે આપણે થોડુંક આપણે જે આપણી સિક્યોરિટી કરીએ
લાઈફ માટેની જે એ પછી આપણી જે નાનપણથી જે એકચ્યુઅલી આપણું કન્ડિશનિંગ જે રીતે થયું હોય અને હજી વધુ ને વધુ મોસ્ટ ઓફ ધી એટલે આપણે જે લગભગ આપણે જે પોપ્યુલેશન છે, આપણે જે મનુષ્યો છીએ એ આમાં આવી જઈએ પ્રાણમય કોષમાં, કે આપણે આનાથી બિયોન્ડ જઈ અને પછી વિચારતા જ નથી. એટલે એમાંથી આપણે ઉપર આવીએ તો આપણને એમ વિચાર આવે કે ભાઈ હું કોણ છું, મારે જાણવું જોઈએ કે મારે શું કરવાનું છે, હું ક્યાંથી આવ્યો છું. એટલે આપણે આ જે પ્રાણમય કોષ પણ છે એ પણ રજોગુણમાં આવે છે. એ પછી આવે કે મનોમય કોષ એટલે જ્ઞાનની અવસ્થા, કે આપણને એમ થાય કે ભાઈ જિજ્ઞાસા થાય કે એમાંથી હવે સપોઝ લાઈફની સિક્યોરિટી થઈ ગઈ, આપણે બધું આપણે હવે સેટલ થઈ ગયા, એ પછી આપણને એમ થાય કે ભગવદ્ ગીતાને જાણવી જોઈએ. આપણને જિજ્ઞાસા થાય કે ભાઈ હું કોણ છું, કેમ આવ્યો છું, મારે શું કરવાનું છે. તો એ જ્ઞાનની અવસ્થા જિજ્ઞાસા અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, એટલે એ જિજ્ઞાસા થાય એટલે મનુષ્ય જીવનનો ધ્યેય શું છે, અને એ જિજ્ઞાસા થાય પછી આપણે ભગવદ્ ગીતાનું આપણને જાણવાની ઈચ્છા થાય કે અને એ પછી આપણને ભગવદ્ ગીતાની નું વિજ્ઞાન મળે, જ્ઞાન મળે કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને એ વિજ્ઞાનમય કોષમાં આવીએ અને એ પછી આપણે જાણીએ, ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું, આપણને બધું શાસ્ત્રોનું જ્ઞાન મળ્યું, અને એ પછી આપણે એ બધા નિયમોનું થોડું પાલન કરવા લાગીએ, એ પછી આપણે સત્વગુણમાં આવીએ. તો એ બધા જે ગુણો જે સત્વગુણમાં આવીએ એ પછી આપણે ભક્તિ કરવાનું સ્ટાર્ટ કરીએ. ભક્તિ આપણે કરતા જ હોઈએ, પણ જે ભાવ ભગવાને આપણને સ્ટેપ સમજાવ્યા હતા ને કે ભાઈ શ્રદ્ધા, સાધુ સંગ, પછી એ જે બધા 9 સ્ટેપ હતા, તો એ આપણે ભાવ લાવવાની જરૂર છે. અને એ પછી ભાવ આવે એટલે પછી આપણને ભગવાનના કામમાં આનંદ આવે, અને એ ત્યારે જે આનંદ આવે એટલે આપણે ધીરે ધીરે સત્વગુણમાં આવતા જઈએ. તો આ બધા જે આપણી શરીરની અવસ્થાઓ 13મા અધ્યાયમાં જોઈ. એ પછી 14મા અધ્યાયમાં ભગવાને આપણને ગઈકાલે આપણને 3 ગુણોનું સરસ રીતે વર્ણન કર્યું. ભગવાને 3 ગુણો સત્વ, રજસ અને તમસ, એમાં ભગવાને આપણને જણાવ્યું કે આપણે 3 ગુણોમાં સાંકળોથી તો બંધાઈએ જ છીએ, પણ સત્વમાં સોનાની સાંકળથી બંધાઈએ છીએ, પછી રજોગુણમાં આપણે ચાંદીની સાંકળથી, અને જે તમો ગુણ છે તો સૌથી ખરાબ છે, અને એમાં આપણે લોઢાની સાંકળથી બંધાયેલા જ છીએ. આપણે ચારે બાજુથી બંધાયેલા છીએ. એટલે આપણે સત્વગુણમાંથી પણ ઉઠીને શુદ્ધ સત્વમાં આવવાની આપણે કોશિશ કરવાની. તો આ રીતે 14મા અધ્યાયમાં આપણે એ જે ગુણો જે છે ભગવાને જણાવ્યા, અને આપણે એ ગુણો પ્રમાણે આપણે મૃત્યુ થાય છે તો આપણી કેવી ગતિ થાય છે એ પણ ભગવાને સમજાવ્યું. ખૂબ સરસ રીતે સમજાવ્યું ભગવાને. એટલે હવે જે આ અધ્યાયમાં હવે ભગવાન શું કહી રહ્યા છે આપણે આગળ જોઈએ. તો પુરુષોત્તમ યોગ અને પહેલો શ્લોક, શ્રી ભગવાન વાચ ઉર્ધ્વ મૂલમ અધઃશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદસ વેદવિત. તો ભગવાન કે છે અહીંયા કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. તો હવે આપણે જે કાલના અધ્યાયમાં આપણે જે ગુણોને જાણ્યા, એ પછી હવે પાછું જે ભગવાન જે છે એ એક પાછું એક્ઝામ્પલ આપી અને પાછું આપણને કહી રહ્યા છે કે ભાઈ આ ઝાડમાં, આ જે અસ્વસ્થ વૃક્ષ છે એની ઝાડની જે ડાળીઓ છે એને કાપી અને તારે બહાર નીકળવાનું છે. એટલે આપણે કલ્પના અહીંયા એક ભગવાને કલ્પના કરી છે અસ્વસ્થ વૃક્ષની, અને એ વૃક્ષ કેવું છે? ઊંધું, એટલે કે એના મૂળિયા છે એ ઉપર છે. અને આપણે કેવું કે અહીંયા ઝાડ હોય કે ભાઈ જે પણ વનસ્પતિને હોય તો આપણે એના મૂળિયા કેવા હોય? માટીની અંદર હોય. પણ અહીંયા ઊંધા ઝાડની ભગવાન કલ્પના કરી છે. અને પાંદડાની કલ્પના કોની સાથે કરી છે? વેદ મંત્રો સાથે. જે મનુષ્યો, અને ભગવાન કે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોના જ્ઞાતા છે, એવું અહીંયા ભગવાને કહી દીધું. એટલે અહીંયા એક ભગવાને ઉદાહરણ આપી અને આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે કે અધ્યાયની શરૂઆત જ ઊંધા વૃક્ષ સાથે થાય છે, એટલે બધું ઊંધું ઊંધું ઊંધું. એટલે આપણને એમ થાય કે ભાઈ આ જે વૃક્ષ છે ને આવું બધું ઊંધું ઊંધું કેમ ભગવાન કહી રહ્યા છે? તો આ ભગવાન કહે છે કે જો આ ઊંધા વૃક્ષને સમજીએ તો આપણે વેદોના જ્ઞાતા છીએ, એવું આપણને ભગવાન કહી રહ્યા છે. તો આપણે ઊંધું સમજીએ તો સાચા, તો આપણે વેદોના જ્ઞાતા આવું કેવી રીતે? આપણને એમ પ્રશ્ન થાય. તો અહીંયા ભગવાને આખી એની એનોલોજી આપી છે, ભગવાને સમજાવી છે. તો
આપણને ભગવાને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી કાઢવાના ઘણા બધા આગળ એટલે આમાં જે આપણી જે વાસ્તવિકતા છે જન્મ મૃત્યુ જરા ને વ્યાધિ એમાંથી છૂટવાના કેટલા બધા અધ્યાયોમાં ઘણું બધું આગળના અધ્યાયોમાં ભગવાને કહી દીધું. એ ત્રીજા અને પાંચમા અધ્યાયમાં કર્મયોગ આપણને આપ્યો, પછી બીજા જે 7 થી 12માં ભક્તિ યોગ આપ્યો, એ પછી છઠ્ઠા અધ્યાયમાં ભગવાને અષ્ટાંગ યોગ સમજાવ્યો. અષ્ટાંગ યોગમાં પાછું અર્જુનજીએ અષ્ટાંગ યોગને અઘરો કીધો અને ભગવાને એ વાતનો પાછો સ્વીકાર પણ કર્યો કે એ કહ્યું ભગવાને કે તું એ રસ્તે પણ આવીશ, પણ એ રસ્તો જે છે એ રસ્તેથી પણ મને મળીશ. અષ્ટાંગ યોગમાં ભગવાને કીધું કે એ રસ્તેથી પણ તું મને મળીશ, પણ એ રસ્તો પણ કેવો છે? કઠિન છે, તું મને અંતે પામીશ, એવું છઠ્ઠા અધ્યાયમાં ભગવાને આપણને સમજાવેલું. એ પછી એટલે આજે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી છૂટીને તમે કેવી રીતે મને પામશો એ બધું ભગવાને આગળના અધ્યાયોમાં પણ ઘણું બધું કહી દીધું. એ પછી આપણે જોઈએ કે ભાઈ હવે આ અધ્યાયમાં ભગવાન ભૌતિક જગતના બંધનની સરખામણી અહીંયા શું કોની સાથે કરી છે? અસ્વસ્થ વૃક્ષની સાથે કરવામાં આવી છે. અને જે મનુષ્ય આપણે કાલના અધ્યાયમાં પણ ભગવાને જોયેલું કે જે મનુષ્ય સકામ કર્મોમાં પરોવાયેલો છે તેને માટે આ વૃક્ષનો કોઈ અંત નથી, એવું ભગવાન કહી રહ્યા છે. અને ગઈકાલે આપણને ભગવાને સમજાવેલું કે સકામ કર્મ જ કરનારાઓ જે છે એ પાછા સકામ કર્મ કરનારાઓના લોકમાં જ આપણે પાછા આવીએ છીએ. એટલે કેવું શરીર આપણને ક્યાં મળે છે? પાછું આ ભૌતિક જગતમાં. એટલે સકામ કર્મ કરનારાઓ એટલે કે આપણે આ ભૌતિક જગતમાં જ પાછા અહીંયા ને અહીંયા જ ફર્યા કરીએ છીએ. એટલે ભગવાને આ જે કલ્પના જે છે એ કરી છે, ઊંધા વૃક્ષની કલ્પના કરી છે. એટલે કે તેને માટે એટલે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે હવે આ વૃક્ષની ડાળીઓને તમારે કાપી અને આપણે જે ઉચ્ચ ગતિ કરવાની છે એવું અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છે. અને આપણે અને આ જે ઝાડની જે શાખાઓ જે છે એને વેદ મંત્રો સાથે ભગવાને સરખાવેલી છે. અને એક શાખાથી બીજી શાખામાં અને બીજીથી ત્રીજી શાખામાં આપણે જે ભટકતા રહીએ છીએ તો આ ભૌતિક જગતરૂપી વૃક્ષનો કોઈ અંત નથી. અને આ વૃક્ષ પ્રતિ આસક્ત રહેનાર મનુષ્યની મુક્તિની કોઈ આશા નથી, એવું આ શ્લોક દ્વારા ભગવાન આપણને કહી રહ્યા છે. તો આ હવે આપણે જોઈએ કે આવું વૃક્ષ આપણને ક્યાં જોવા મળે? તો આપણે સપોઝ આપણા કોઈ ગામમાં જતા હોઈએ કે નદી કિનારે હોઈએ ત્યારે આવું આપણને વૃક્ષ જે છે એના આપણે એનું પાણી જો નિર્મળ હોય, ચોખ્ખું હોય, નદી કિનારાનું કે તળાવનું કે જે પાણી કોઈ ચોખ્ખું હોય તો આપણે કેવું કે પાણીમાં જોઈએ તો આ જે વૃક્ષ હોય એ કેવું ઊંધો એનો પડછાયો જે હોય એ ઊંધો આવે અંદર, અને એના મૂળ જે છે એ ઉપર દેખાય અને પાંદડા ને બધું નીચે દેખાય. તો આવું આપણે ક્યારેક આવું દ્રશ્ય પણ જોયું હશે, તમારા બધામાંથી પણ ઘણાએ જોયું હશે કે આવું આપણે જોતા હોઈએ છીએ. તો આવા ઊંધા વૃક્ષની કલ્પના છે એ ભગવાન શું અહીંયા કહી રહ્યા છે કે જે આધ્યાત્મિક જગત જે છે, ભગવાન જ્યાં રહી રહ્યા છે, વૈકુંઠ લોકના જે ગ્રહો છે, બ્રહ્માંડો જે છે, એ આધ્યાત્મિક જગત જે છે એના કરતા આ જે ભૌતિક જગત જે છે એ આધ્યાત્મિક જગતનો પડછાયો છે. એટલે આના દ્વારા ભગવાન એવું આપણને અહીંયા સમજાવી રહ્યા છે. એટલે આપણે આ ભૌતિક જગત જે છે એ શું છે? પડછાયો છે, એટલે મિથ્યા છે. એટલે આપણે જે કહેવાય ને કે ભાઈ જે વાસ્તવિકતા નથી, એ વાસ્તવિક જે છે એ છે નહીં. એટલે એવું ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે કે વાસ્તવિકતા શું છે? આધ્યાત્મિક જગત જે છે એ વાસ્તવિક છે અને આ જે ભૌતિક જગત જે છે એનો પડછાયો છે. એવું અહીંયા આ ઝાડ દ્વારા ભગવાન આપણને સમજાવી રહ્યા છે. અને આ ઝાડને ની ડાળીઓને કાપી અને આપણે આધ્યાત્મિક જગતમાં ટ્રાવેલ કરવાનું છે એવું અહીંયા ભગવાન આપણને સમજાવી રહ્યા છે આ શ્લોક દ્વારા. તો આપણે આગલા અધ્યાયોમાં પણ ઘણીવાર આપણે વાત કરી હતી કે ભાઈ આધ્યાત્મિક જગતની રેપ્લિકા છે આ જે ભૌતિક જગત જે છે એ. અને ગૌલોક ચાર્ટમાં આપણે જોયું હતું પણ ખરા કે આપણે બધા વૃંદાવન ધામ જે છે, મથુરા છે, દ્વારિકા છે, એ આધ્યાત્મિક જગતમાં પણ છે. અને અહીંયા જે ભૌતિક જગતમાં આપણે આ પૃથ્વી ઉપર ભગવાન જ્યારે અવતાર ધારણ કર્યો ત્યારે વૃંદાવન ધામમાં લીલાઓ કરેલી. તો આ રીતે બધું આપણે જાણીએ છીએ, આ બધી ભગવાનની જે લીલાઓ ને ગુણો જે છે એ બધાને આપણે હવે તો જાણીએ છીએ. તો આ રીતે ઊંધા ઝાડનું જે દ્રશ્ય છે
હવે એક આપણે ઊંધું ક્યારે આપણે જોઈએ કે ભાઈ આપણે જ્યારે શીર્ષાસન કરતા હોય, યોગા કરવા બેસે ને શીર્ષાસન કરે ત્યારે માથું નીચે હોય ને પગ જે છે એ ઉપર હોય. તો આ રીતે એટલે આપણને જે પણ લાગે, આપણને જે અત્યારે ભૌતિક જગતમાં જે લાગી રહ્યું છે એ વાસ્તવિકતા નથી, એવું ભગવાન જે છે એ સમજાવી રહ્યા છે. આપણને વિશ્વાસ હોય કે ભાઈ આ પડછાયો છે, એ પણ આપણને ખબર હોય કે આપણે નદી કિનારે જઈએ ને આવું ઝાડ જોઈએ એટલે આપણને ખબર હોય કે ભાઈ આપણે આ ઝાડને જોઈએ છે એ એનો પડછાયો છે. પણ આ જે ભૌતિક જગતમાં આપણે જાણતા નથી કે આ પડછાયો છે, એટલે આ ભગવાન આપણને આ દ્રષ્ટાંત આપી અને અહીંયા સમજાવી રહ્યા છે કે આ પડછાયો છે. હવે આ જે દુનિયા જે છે, આપણી ભૌતિક જગત છે, એ પુલ જેવું છે. શું કામ ભગવાને આવો દાખલો આપ્યો, કે આવો ઊંધો દાખલો આપ્યો આપણને સમજવા માટે, એવું આપણને એવું વિચાર આવે. તો આ જે દુનિયામાં જે કાંઈ પણ છે તે આધ્યાત્મિક જગતમાં છે, જે રચના છે એનું રિફ્લેક્શન, માત્ર ને માત્ર રિફ્લેક્શન ઓફ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. તો આ રીતે આપણે અહીંયા સમજવાનું છે. તો આ ભૌતિક જગતમાં કશું વાસ્તવિક નથી. ઘણું આપણને જોવા મળે, આપણને એમ લાગે કે ભાઈ બધું મારું છે, પણ શું થાય કે ભાઈ થોડાક જ ટાઈમમાં આપણે છોડી દેવાનું છે. આપણે જન્મ લઈએ, મૃત્યુ પણ આપણું નિશ્ચિત છે, મૃત્યુ નિશ્ચિત છે, પછી પાછો જન્મ નિશ્ચિત છે, એવું આપણે બધા શ્લોકોમાં ભગવાને પ્રમાણ પણ આપી દીધા. ભલે આપણે રહેવા માટે ભવ્ય મહેલો અને આલિશાન મકાનો ને બધું બનાવીએ, પણ એ બધું કેટલા વર્ષ, જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આ બધું ચાલે છે. એટલે આ ભૌતિક જગત જે છે, પહેલા ભગવાને કહી દીધું કે અશાશ્વત છે, એટલે કેવું કે એનું સર્જન અને વિસર્જન ને બધું થતું રહે છે. પણ આધ્યાત્મિક જગત જે છે એ એનો કોઈ દિવસ વિનાશ થતો નથી. પ્રલયના સમયે પણ એનો વિનાશ થતો નથી. તો આ આપણે એક સમજીએ તો આપણે જ્યારે ભણવામાં આવતું હતું કે સિંધુ સંસ્કૃતિના જે અવશેષો મળી આવ્યા હતા, અને હડપ્પા અને લોથલ, એમાં જે બધા નગરો મળી આવ્યા હતા, કેટલા વિશાળ નગરો હતા, કેટલી જબરજસ્ત રચના, પણ કેવી નાશ થઈ ગઈ. એ પછી આપણે કાળક્રમે જે તક્ષશિલા, નાલંદા, બધી ધમધમતી વિદ્યાપીઠો હતી, તો આખા વિશ્વમાંથી એકચ્યુઅલી બધા ત્યાં જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આવતા આ બધી વિદ્યાપીઠોમાં ત્યારે. તો પણ કાળક્રમે શું થયું, એનો નાશ થઈ ગયો. એટલે આ ભૌતિક જગત જે છે એનું સર્જન અને વિનાશ બે થતું રહે છે. કોઈ પણ સંસ્કૃતિ હોય, કોઈ પણ વસ્તુ હોય, ભૌતિક પ્રકૃતિનું જે પણ સર્જન છે તે બદલાતું રહે છે, પણ આધ્યાત્મિક જગત જે છે એ એવું ને એવું જ રહે છે. તો આ રીતે આપણે અહીંયા જોઈએ કે ભાઈ આપણે કોઈ નદી પણ હોય તો એ 100 વર્ષે એનો રસ્તો બદલી નાખે છે. તો જ્યાં લોકો રહેતા હોય ત્યાં આપણે જોયું કે ભાઈ વેરાન થઈ જતું હોય છે, ક્યારેક જ્યાં વેરાન હોય ત્યાં લોકો રહેવા માંડે. એટલે આ જે ભૌતિક જગત જે છે એ આધ્યાત્મિક જગતનો પડછાયો છે, પણ એનું જે સર્જન અને વિસર્જન થતું રહે છે. પણ આધ્યાત્મિક જગત જે છે એ એવું ને એવું છે. તો આ જે પુલ બતાવ્યો છે એમાં આપણે વિચારીએ કે પુલ ઉપર આપણે વચ્ચે આવ્યા અને કેવું લાગે કે ભાઈ મસ્ત મજાનો પવન ને ખુલ્લું આકાશ ને આનંદ છે અહીંયા તો, એટલે મારે હવે જવું નથી, અહીંયા તો બહુ આનંદ છે. પણ પછી અચાનક આપણા જીવનમાં કેવું થાય કે ભાઈ અંધારું થાય, વરસાદ આવે, તાપ, ગરમી ને પરિસ્થિતિ, ઘણીવાર પવન એવો ફૂંકાય પ્રશ્નોનો ને મુશ્કેલીઓનો કે ત્યાંથી પાછો પડી જવાનો પણ ભય રહે. તો પણ સાચી વસ્તુ કઈ છે, આપણે ચાલીને આપણે આપણા ઘરે જતું રહેવાનું છે, એક પુલ ઉપરથી બીજા પુલ ઉપર. અને એટલે આ એક ટેકરી ઉપરથી બીજા ટેકરી ઉપર આપણે ચાલી અને જવાનું છે. એટલે કેવી રીતે ભૌતિક જગતમાંથી આપણે આધ્યાત્મિક જગતમાં ટ્રાવેલ કરવાનું છે. અને આપણું ક્યાં ટ્રાવેલ કરવાનું છે, આપણે ક્યાં જવાનું છે, આપણો શું છે ટાર્ગેટ? હરે કૃષ્ણ. વૃંદાવન ધામ. યસ, વૃંદાવન ધામ, ગોલોક ધામ. તો આપણે એકચ્યુઅલી આપણે અહીંયા બધું સુખ જોઈ અને આપણે અહીંયા સેટ થઈ જવા માંગીએ છીએ, પણ આપણે અહીંયા સેટ નથી થવાનું. આપણે ભગવાનના ધામમાં જવાનું ટાર્ગેટ રાખવાનું છે. અને આપણે ઊંધા વૃક્ષનું ઉદાહરણ કેમ આપે છે ભગવાન, કે અહીં બધું પરાવર્તન છે, સાચો પ્રેમ પણ અહીં નથી, એવું ભગવાન આ જે શ્લોકમાંથી આપણને બધું કહી રહ્યા છે. એ પછી બીજા શ્લોકમાં ભગવાન કહે છે, અધશ્ચોર્ધ્વમ પ્રસુતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાની અનુસંતતાની કર્માનુબંધીની મનુષ્ય લોકે. આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે.
ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા હોય છે. તો આપણે કાલે જ જોયું પ્રકૃતિના 3 ગુણો કયા કયા હતા. હરે કૃષ્ણ. સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. યસ, ખૂબ સરસ. તો અને ભગવાને પાછું એ પણ આપણને કહી દીધું કે આ જે જ્ઞાન જે છે, કાલના અધ્યાયનું જે જ્ઞાન આપ્યું ભગવાને, એના દ્વારા મુનિઓ, મહર્ષિઓ અને મહાત્માઓ જે છે એ આ જ્ઞાનને પ્રાપ્ત કરી અને સિદ્ધિ પામ્યા છે. તો આપણે પણ આવી રીતે આ ઝાડની ડાળીઓને કાપી અને આપણે ઉચ્ચ ગતિ એટલે કે આપણે ભગવાન પાસે પહોંચવાનું છે. તો આ જો જ્ઞાન આપણે લઈશું અને આ ડાળખીઓ જે છે ભગવાને કીધું ઇન્દ્રિયોના વિષયો છે. ઇન્દ્રિયોના વિષયો કયા કયા? આપણે 5 કર્મેન્દ્રિયો જોઈતી, 5 જ્ઞાનેન્દ્રિયો, પછી 5 મહાભૂતો, એ પછી આપણે આ જે ઇન્દ્રિય વિષયો એટલે શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ, એટલે આ 24 તત્વો થાય. અને 24 તત્વોથી જે ભૌતિક જગત જે છે એ વિભાજિત થયેલું છે. અને 5 મહાભૂતોથી આપણું શરીર પણ બનેલું છે. તો આ રીતે 24 તત્વોથી જે ભૌતિક જગત સર્જાયેલું છે. અને ભગવાને કીધું કે આ ડાળખીઓ જે છે એ ઇન્દ્રિયોના વિષયો છે. એટલે આ ભગવાને એક અહીંયા કલ્પના કરી છે અને એ કલ્પના દ્વારા આપણને આ અધ્યાયમાં સમજાવેલું છે. તો સત્વગુણમાં, રજોગુણ અને તમોગુણ આપણે કાલે સરસ રીતે સમજ્યા. સુખ અને જ્ઞાનથી બંધાઈએ સત્વગુણમાં. રજોગુણમાં સકામ કર્મોથી એટલે કે અમર્યાદિત ઈચ્છાઓ, લાલસા, ભોગો ભોગવવાની ઈચ્છા, એનાથી આપણે કર્મ બંધનોમાં ફસાઈએ છીએ. એ પછી એટલે કે એ રજોગુણ થયો. એ પછી આવે તમોગુણ. તો તમોગુણ તો ટોટલી ખરાબ છે. બસ ખાવું, પીવું, ઊંઘવું અને મૈથુન, આ સિવાય કંઈ દેખાય જ નહીં. તો આ તમોગુણનો જે છે એ પ્રકાર છે. તો 3 ગુણમાં આપણે બંધાઈએ તો છીએ જ. એ પછી ભગવાન જે છે 3જા અને 4થા શ્લોકમાં કહે છે, ભગવાન કહે છે કે આપણું આ વાસ્તવિક સ્વરૂપ છે તે ભગવાન કહે છે કે અહીંયા ભૌતિક જગતમાં નહીં અનુભવી શકાય. ભગવાન અહીંયા કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. જો ભગવાન આપણને કેટલું કહીને આપણને બોલાવી રહ્યા છે એમની પાસે, કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. તો અર્જુનજીએ પણ વિશ્વરૂપ જ્યારે જોયું ત્યારે ભગવાનને કહ્યું હતું કે મને ક્યાંય આદિ નથી દેખાતો, અંત નથી દેખાતો કે મધ્ય પણ દેખાતો નથી. તો ભગવાન શું કહે છે અહીંયા? કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. એટલે મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. વિરક્તિના શસ્ત્રો વડે એટલે કે ભૌતિક ઈચ્છાઓ જે આપણે કરીએ છીએ, અમર્યાદિત ઈચ્છાઓ, લાલસા, લોભ, એટલે એના શસ્ત્રો. વિરક્તિ એટલે શું? કે ભૌતિક ઈચ્છાઓનો ત્યાગ કરી અને જે ભગવાન આપણને આપ્યું છે, આપણને જે પણ ડ્યુટીમાં મૂક્યા છે, એના દ્વારા આપણે ભક્તિ સેવા કરી અને એ પછી આપણે કેટલો સરસ ભક્તિ યોગ આપી દીધો આપણને સરળતા કરવા માટે ભગવાને, કે તારે મારી સાથે જોડાવું હશે કે મને પામવું હશે તો તું મારી સેવા કર. તો આ રીતે વિરક્તિના શસ્ત્રો વડે ભગવાને કીધું કે અહીંયા નિશ્ચયપૂર્વક આ વૃક્ષને કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેશે નહીં. શું કેટલું ભગવાન આપણને કહી રહ્યા છે કે સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. તો આપણે આધ્યાત્મિક જગતમાં જો જઈશું તો ત્યાંથી પાછું આવવાનું રહેતું નથી. આપણે ત્યાં ભગવાનની શરણ લઈ અને ત્યાં આપણે સેવા કરી શકીએ છીએ. ભગવાનની પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે અને તે જ વિસ્તાર પણ થાય છે. તો ખૂબ સરસ રીતે આપણે આ વૃક્ષને કાપવા માટેની ભગવાન અહીંયા અપીલ કરે છે આપણને. આ અપીલ આપણે સ્વીકારી લેવી જોઈએ. ભગવાને અહીંયા આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું. આપણે જોયું કે વારે વારે પાછા આવવું પડે છે, 84 લાખ યોનિમાં ફરવું પડે છે. તો ભગવાન કહે છે કે તું આવી જા, મારા દીકરાઓ આવી જાઓ, એમ ભગવાન અહીંયા અપીલ કરી રહ્યા છે આપણને આ સૌભાગ્ય મળ્યું છે અને આ કૃપા છે આપણા ઉપર કે આપણને ખબર છે કે આપણે ક્યાં જવાનું છે અને ક્યાંથી આવ્યા છીએ. તો આપણે આ પાછા ન આવવું પડે એના માટે આપણે અત્યારથી જ જાગી જવાની જરૂર છે. તો
ખૂબ સરસ. આ બધા 15મા અધ્યાયના શ્લોકમાં પણ ભગવાને આપણને ખૂબ સરસ રીતે બધું જ્ઞાન આપ્યું છે. તો આપણે જોઈએ કે ભાઈ આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત જે છે, આપણે જ્યાં રહી રહ્યા છીએ એ ભૌતિક જગત છે, મટીરિયલ વર્લ્ડ, અને ભગવાનનું જે ધામ છે, આધ્યાત્મિક ધામ, એમાં શું ફરક છે? તો અહીંયા કીધું છે કાયમી છે અને ભૌતિક જગત કેવું છે? તે વાસ્તવિક છે પરંતુ અસ્થાયી છે. ભગવાને રેપ્લિકા કીધી પણ કેવું છે કે અસ્થાયી છે. આધ્યાત્મિક જગત કાયમી છે અને પ્રલયના સમયે પણ તે શાશ્વત રહે છે. હવે અહીંયા ભગવાન કે છે કે આપણે તો કેટલું બધું જોયું કે ભૌતિક જગત તેનું સર્જન ને વિસર્જન થતું રહે છે. આગળ પણ જોયું કે વેરાન હોય ત્યાં વસાહત થઈ જાય, વસાત હોય ત્યાં બધું વેરાન થઈ જાય. એટલે આપણે ઘણીવાર પૂર આવે, પછી દુકાળ આવે, કેવું બધું થતું હોય છે ભૌતિક જગતમાં. આપણે જોયેલું કેદારનાથમાં જ્યારે પૂર આવ્યું ત્યારે જોયું હતું કે કેવું દ્રશ્ય સર્જાયું હતું. એ પછી આપણે અહીંયા કેવું કે ભાઈ હવે કોરોના આવ્યો, તો કોરોનામાં આપણે પહેલા ડેલ્ટા વાયરસ આવ્યો ને એ પછી કોરોનામાં ઓલા જે આવ્યા, કોરોના આવ્યો પછી ડેલ્ટા વાયરસ આવ્યો, ને ડેલ્ટા વાયરસ પછી પાછો ઓમિક્રોન આવ્યો, ને ઓમિક્રોન જશે એટલે પાછો બીજો કોઈ આવશે. ને કેટલું આમ આપણે એક ભયમાં જ રહેતા હોઈએ છીએ ઓલવેઝ. એટલે હવે પાછો કંઈક નવો કોઈ વેરિયન્ટ આવ્યો છે અને અત્યારે તો કેવું કે શાંઘાઈ ચાઇનામાં તો બધે તો ટોટલી લોકડાઉન આવી ગયો છે. જે પહેલો આપણે જે ફર્સ્ટ સ્ટેજ હતો ને કોરોનામાં, એવું. તો આપણે ઓલવેઝ ભયમાં જ રહેતા હોઈએ છીએ. એટલે આપણે આ ભૌતિક જગત જે છે, ભગવાને કેવું આપણને પહેલા પણ કીધું હતું, દુઃખાલય છે, ક્ષણભંગુર. એટલે આ એક ફરક છે. પછી આધ્યાત્મિક જગતમાં જે છે તે સાચો પ્રેમ છે, શુદ્ધ પ્રેમ છે. ભગવાનને જે પ્રેમ કરીએ તે શુદ્ધ પ્રેમ કહેવાય. આપણે જે અહીંયા પ્રેમની જે વ્યાખ્યા છે ને, એ આપણે ખાલી ઇન્દ્રિય તૃપ્તિની વ્યાખ્યાઓ છે. પણ આપણે અહીંયા એક બેક ઓફ ધ માઇન્ડ આપણું શોષણ કરવાનો એક ઈરાદો હોય કે ભાઈ બે વ્યક્તિઓ જે છે હોય એને પ્રેમ છે, પરંતુ એ પ્રેમ હોતો નથી. એ ઘણીવાર આપણે એવા સમાજમાં દાખલા પણ જોયેલા છે. એ પછી ભગવાનના જે ધામમાં રિયલ હેપીનેસ, સાચું સુખ, બ્લિસફુલ અને રિયલ જોય આધ્યાત્મિક જગતમાં છે. અને અહીંયા જે ભૌતિક જગતમાં આપણે જોઈએ છીએ કે ટેમ્પરરી સુખ છે, કામ ચલાવ છે. આપણો આનંદ જે છે એ અહીં ક્ષણિક હોય છે. આપણે કેવું કે આમ કોઈ કામમાં આપણને આનંદ આવ્યો થોડો, પણ એ પછી ફૂલ ટાઈમ સુધી રહેતો નથી. આપણે કોઈ કામથી એવા ફેડઅપ ઘણીવાર થઈ જઈએ કે એના માટે પછી આપણને એ બીજી વાર કામ કરવું હોય તો ઘણીવાર કોઈ વાર કંટાળો પણ આવે. એટલે આ રીતે જે આનંદની આખી ડેફિનેશન છે એ આપણી અલગ છે. એ પછી આપણે સુખ અને દુઃખ જોઈએ તો સુખ એટલે શું ને દુઃખ એટલે શું? તો ભગવાનના માર્ગ તરફ આગળ લઈ જાય તેને સાચું સુખ કહેવાય, અને ભગવાનના માર્ગ તરફ આગળ વધવામાં જે અવરોધ આવે એને દુઃખ કહેવાય. એટલે આપણી જે સુખ અને દુઃખની વ્યાખ્યા છે એ પણ આપણી અલગ છે. તો ભગવાનના જે ધામમાં જે છે સાચા સંબંધો ત્યાં છે. ત્યાં કેવી કે ભાઈ આધ્યાત્મિક જગતમાં કોઈનો જન્મ નથી અને મૃત્યુ પણ નથી. તો તે શાશ્વત, એટલે કે આધ્યાત્મિક જગતમાં શાશ્વત હોય છે. આપણે જે આપણે પણ ત્યાં જઈએ ને તો આપણને પણ આધ્યાત્મિક શરીર મળે છે. અને ભગવાને કીધું હતું ને, ઘણા શ્લોકોમાં ભગવાને આપણને કહી દીધું કે તું મારામાં મન એકાગ્ર કરીશ અને જે દિવ્ય ગુણો આપણામાં ડેવલપ થાય એ પછી ભગવાન કહે છે કે તું મારા જેવા ભાવને પામીશ. એ પણ ઘણા શ્લોકોમાં ભગવાને કહી દીધું. તો આપણા અહીંયા પછી સંબંધો જોઈએ તો સંબંધો પણ આપણા કામ ચલાઉ સંબંધો, એટલે સ્વાર્થ વાળા હોય છે. આપણે ક્યારેક ઘણીવાર જોયા હોય કે ભાઈ બે લંગોટિયા મિત્રો હોય, પણ ક્યારેક કોઈ એવી વસ્તુઓ માટે કઈ એવી લીજે તકરાર થઈ ગઈ હોય કે ભાઈ સંબંધ પૂરો, બોલવા ચાલવાના પણ સંબંધો નથી ઘણા. તો એટલે ઘણીવાર એવી સિચ્યુએશન આવી જતી હોય છે. ઇવન આપણે ભાઈઓમાં પણ જોઈએ તો એવી સિચ્યુએશન ઘણીવાર આપણને જોતા હોઈએ છીએ. આપણા સમાજમાં એવા ઉદાહરણો, દાખલાઓ આપણે જોતા હોઈએ છીએ કે સામસામે બોલવાના પણ વ્યવહાર રહેતા નથી. તો આ બધું શું છે? કામ ચલાઉ સંબંધો. એટલે આપણા સંબંધો કેવા હોય છે? સેલ્ફિશ. મૃત્યુ થાય આપણો સંબંધ પૂરો. એટલે પણ આધ્યાત્મિક જગતમાં સંબંધ, ભગવાન સાથેનો જે સંબંધ છે એ કેવો હોય છે? ગાઢ એકદમ. જે કે ને કે આમ પ્રેમ, જે પરમાનંદ જે છે આધ્યાત્મિક જગતમાં છે. તો ઉદાસી પણ ત્યાં નથી. ભગવાન ત્યાં સમજાવે છે. અહીંયા જે આખો આપણો ફરક છે, તો કૃષ્ણના આપણે ગોઠિયા બન્યા હોય તો કૃષ્ણ સાથે રમવાનું હોય, ગોપ બાળકો, ગોપીઓ, યશોદા માતા, કેટલો આનંદ આધ્યાત્મિક જગતમાં. તો ગોલોકધામમાં તો ભગવાનને કોઈ ભગવાન તરીકે જાણતું નથી. આપણે જોયું હતું કે ભાઈ
ત્યાં જે ગુણોની પરે ભગવાન કે અને પાછું ભગવાને કહી દીધું કે તું આ ગુણોની પરે થઈશ, ગુણોની ઉપર આવીશ તો તું મારી દિવ્ય પ્રકૃતિને પામી શકીશ. અનેક લીલાઓ ભગવાને કરી, આનંદ આપીને ગયા આપણને, કે લીલાઓનું ગુણગાન આપણે કરીએ તો આપણે આપણી જે આધ્યાત્મિકતામાં આપણે ઉપર આવી શકીએ. તો શેના માટે ભગવાને અવતાર લીધો? ભગવાનને જો રાક્ષસોનો વધ કરવો હોત કે રાક્ષસોને મારવા હોત કે ભાઈ આ યુદ્ધ કરવું હોત તો ભગવાન માટે તો આંખના પલકારાનું કામ હતું. પણ ભગવાને આ અવતાર શેના માટે? ભગવાને આ બધી લીલાઓ આપણા માટે કરી છે. આપણે આ જેવા ભક્તોને આનંદ આપવા માટે ભગવાન લીલા કરીને અહીંયાથી ગયા, કે આપણને એ આ લીલાઓનું ગુણગાન કરીએ તો આપણે આધ્યાત્મિકતામાં આપણી જે ચેતના આપણી શુદ્ધ થાય. કેમ આટલા 5000 વર્ષો પછી પણ આપણે આ જ્ઞાન આપણે લઈએ છીએ તો આપણને કેમ ગમે છે? ભગવાને આપણને આનંદ આપવા માટે કર્યું છે આ બધી વસ્તુ. નહીં તો આ બધી તો ભગવાનનું તો કેવું આંખનું પલકારાનું કામ. કોઈને મારવું હોય તો એ ભગવાન તો આંખના પલકારામાં મારી શકે, એટલી શક્તિ છે ભગવાન પાસે. તો એ પછી ઉદાસી તો આપણે તો અહીંયા કેવું કે આપણે ભયમાં જ જીવે છે. કોરોના ગયો, પાછો આવી ગયો, કન્ટિન્યુઅસ કંઈક ને કંઈક ચાલતું રહે. શેર માર્કેટ ડાઉન થયું, આજે ઉપર છે. ડેલ્ટા વાયરસ આવ્યો, પછી આ ડેલ્ટા વાયરસ લંગ્સ ઉપર અસર કરે છે ને આ બધું કેવું આપણે કે ભાઈ આ સમાચારમાં પણ એવું જ બધા સમાચારો આવતા હોય, પેપરોમાં પણ આપણે કેટલી બધા આત્મહત્યાના સમાચારો આવે ને આજે આ પાકને નુકસાન થઈ ગયું એટલે ખેડૂતોએ આત્મહત્યા કરી, અને આવા જ એટલે ડેઈલી ને ડેઈલી આપણે આવા જ સમાચારો પણ આવા જ જોતા હોઈએ, આપણને સાંભળવામાં પણ આવતું હોય. એટલે ભૌતિક જગતમાં શું છે? ઉદાસી છે. આપણી પાસે વાતો પણ આવી જ હોય છે, ચર્ચાઓ પણ આવી જ હોય. એટલે આ રીતે આપણે જોઈએ તો એક જે ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતમાં આ બધું કઈ છે જ નહીં. પરમાનંદ છે. ભગવાન કે છે આવી જાઓ, એવું આપણને આમાં સમજાવી રહ્યા છે. તો એ પછી વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે આધ્યાત્મિક વિશ્વમાં, અને અહીંયા ભૌતિક જગતમાં વાસ્તવિક સમસ્યાઓ હાજર છે. તો આપણી વાસ્તવિક સમસ્યા શું છે? હરે કૃષ્ણ. આપણી વાસ્તવિક સમસ્યા ભૌતિક જગતની શું છે? હરે કૃષ્ણ. રિપીટર્સ માંથી કોઈ આપણી વાસ્તવિક જમે હું ઘણી વાર બોલું છું આ તો. લોભ. યસ, લોભ. પણ મેઇન વાસ્તવિક સમસ્યાઓ શું છે ભૌતિક જગતની? મોહ માયા. હરે કૃષ્ણ. રિપીટર્સ માંથી કોણ બોલી રહ્યું છે? કામ, ક્રોધ, મૃત્યુનો ભય. યસ, મૃત્યુનો ભય. ઓકે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આપણી વાસ્તવિક સમય. આપણે કાલના અધ્યાયમાં પણ જોયું. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર અને મદ એ તો છે જ. એને તો એ રાક્ષસોને તો આપણે આપણામાંથી હટાવવાના જ છે. પણ જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિ એ આપણી વાસ્તવિક સમસ્યાઓ છે ભૌતિક જગતની. પણ આધ્યાત્મિક જગતમાં જન્મ અને મૃત્યુ નથી. એકવાર આપણે ત્યાં ગયા એ પછી આપણે પાછા આવવાનું રહેતું નથી. તો આ એક વાસ્તવિકતા છે ભૌતિક જગતની અને આધ્યાત્મિક વિશ્વની. તો જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ ગેરહાજર છે. એકવાર ગયા આપણે પછી કેવા પરમેનન્ટ આનંદમાં અને તરોતાજા નવ યુવાન. ભગવાન જયારે અહીંયા ધરાતલ ઉપર રહ્યા ને, ભગવાનની 125 વર્ષે પણ ભગવાન ગયા ને, એમનું જે તેજ હતું, જે એમની જેને કહેવાય ને કે એમનું જે રૂપ, આકર્ષક રૂપ, એમનું જે અહીંયા રૂપ જોઈને બધા મોહિત થતા હતા. તો આ રીતે એમનું નવ યૌવન જેવું એમનું રૂપ હતું. તો આપણે આ બધું શેના માટે સમજવાનું કે આપણા મનમાં ઈચ્છા જાગે ત્યાં જવાની. આપણે અહીં ઊંધા ઝાડવાળા જગ્યા ઉપર છીએ તો ત્યાં પરમેનન્ટ આનંદ, હંમેશા તરોતાજા પરમ આનંદ, હંમેશા ભગવાનનો સહવાસ. તો એના માટે આપણે ત્યાં જવાનું છે અને ભગવાન આપણને બોલાવી રહ્યા છે. તો હવે જો આવી સારી જગ્યાએ જઈએ તો આ દિવ્ય આનંદમાં જઈએ તો પાછું આવવાનું કે ક્યાંથી મન થાય? વિચારો. ભગવાન કે છે યદ ગત્વા નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ભગવાને કીધું મારું ધામ કેવું છે? પરમ આનંદ આપનારું છે. અને એક વસ્તુનું છે ને પ્રાઉડ લેવાનું કે ભગવાનની આપણે શક્તિઓ જોયેલી, ભગવાનની સમૃદ્ધિ જોયેલી, ભગવાનની ખ્યાતિ જોયેલી. તો આપણે વિચારવાનું કે આપણે ભગવાને કીધું હતું ને અહમ બીજ પ્રદાપિતા.
હું બીજ આપનારો પિતા હું છું, તો આપણે ભગવાનના સંતાનો થયા તો એક પ્રાઉડ લેવાનું કે આપણે કેટલા વૈભવશાળી ભગવાનના સંતાનો છીએ, એ આપણે એક પ્રાઉડ લેવાનું હોય. તો એ આપણે મગજમાં રાખવાનું કે આપણે તો જો અહીંયા ખાલી 4 પૈસા આવી ગયા તો આપણે કેટલા ફૂલાઈ જતા હોઈએ છીએ. તો ભગવાનના આપણે તો સંતાનો છીએ, આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણે આટલા વૈભવશાળી ધન સંપત્તિ ખ્યાતિ શક્તિ જ્ઞાન જે પિતા જે છે આપણા, એ આવા જેને કહેવાય ને કે મને શબ્દો મળતા નથી, એ આપણે કહી શકીએ એવી રીતે ભગવાન માટે. તો આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી બચવાનું છે. અને તો આ જે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, અને કાલે પણ આપણે જોયું હતું ભગવાન આપણને કહી રહ્યા છે 3 ગુણો વિશે, તો ખૂબ સરસ સમજાવ્યું ભગવાને. અને એનાથી ઉપર ઉઠી અને આપણે ભગવાનને પામવા માટે વિચારવાનું છે. અને જાગ્યા ત્યારથી સવાર એવું આપણે કહી શકીએ. તો હવે જે 6થો શ્લોક છે, આ જે છે ગૌલોક ધામનું, અહીંયા ચિત્રો જે છે ખૂબ સુંદર ચિત્રો છે, આપણને ભાવ આવે ને એવા ચિત્રો છે, ખૂબ સુંદર. જો ભગવાન ગાયને પણ કેટલું વાલ કરી રહ્યા છે, પ્રાણીઓ પશુઓ પક્ષીઓ સાથે બી ભગવાન જે છે એકમ કેને કહેવાય ને કે પ્રેમથી વર્તતા. એકવાર બ્રહ્માજીને, મને ખબર નહીં કહેવાનું યાદ આવી ગયું છે, બ્રહ્માજીને એકવાર ભગવાન માટે એવું થયું કે આ ભગવાન છે, ખરેખર આ ભગવાન જ છે. તો એમને શું કર્યું બ્રહ્માજીએ કે એમના જે ગાયો જે હતી એને ચોરી લીધી બ્રહ્માજીએ, કે ભાઈ આ ખરેખર ભગવાન જ છે. એવું એમને એક અંદરથી એક ઓલી આવી ઈચ્છા થઈ કે ભાઈ આ કેવી રીતે ખબર પડે કે આ ભગવાન જ છે, કે આ ભગવાન જે પૃથ્વી પર અવતાર ધારણ કર્યો. અને આ એટલે એ રીતે તો એ જે ભગવાનના ભગવાનની જે ગાયો હતી ને એમને બ્રહ્માજીએ ચોરી લીધી. તો બ્રહ્માજી ચોરીને જતા રહ્યા, પણ આપણે બ્રહ્માનું આયુષ્ય કેવું આપણે લાંબુ હતું. અને અહીંયા ભગવાને શું કર્યું કે એમનામાંથી ઘણા બધા એવા, અને એ પછી ભગવાને શું કીધું કે ભાઈ આ ગાયો બધી ક્યાં ગઈ, તો ગોપ બાળકોને મોકલ્યા ગાયોને શોધવા માટે. તો બ્રહ્માજીએ ગોપ બાળકોને પણ ચોરી લીધા. અને એ પછી ભગવાનને ખબર પડી ગઈ કે આ કામ કોનું છે, ભગવાન તો અંતર્યામી છે, આ કામ કોનું છે ભગવાનને ખબર પડી ગઈ. આ બધી ખૂબ સરસ ભાગવતમમાં કથાઓ છે, આ બધી હું શોર્ટમાં અત્યારે કહી રહી છું, નહીં તો આપણો પાછો આજે બહુ લેટ થઈ જશે. એ પછી ભગવાન છે એમના પોતાનામાંથી વિસ્તાર કરે છે, નારાયણોને ઉત્પન્ન કરે છે, ને ગોપ બાળકો એટલે નારાયણ જે વિસ્તાર કરે છે એ બધા ગોપ બાળકો થાય છે. અને એ પછી ભગવાન જે છે ગાયોને પણ વિસ્તાર કરે છે, ગાયોને એટલે ગાય પણ છે વિસ્તાર, ભગવાનની શક્તિ છે. એટલે ગાયનો પણ અહીંયા પછી બ્રહ્માજીને થાય છે કે લાવો હવે હું જરાક જોઉં તો ખરા કે ભગવાનને શું કર્યું છે ને શું નહીં ને. એટલે પાછા બ્રહ્માજી જે છે એ આવે છે, અને બ્રહ્માજી તો આવીને જુએ છે તો અહીંયા તો ભગવાનના ગોપ બાળકો ગાયો એઝ ઇટ ઇઝ પહેલા જેવું જે હતું. એટલે બ્રહ્માજીને અહીંયા એમ થઈ ગયું કે આ તો સાલું મેં ખોટું કર્યું. એ પછી ભગવાનની બ્રહ્માજી બહુ ક્ષમા માંગે છે, અને ક્ષમા માંગી અને જે બ્રહ્મ સંહિતામાં જે પ્રાર્થના છે એ જે બ્રહ્માજી કરે છે, અને ખૂબ સરસ બ્રહ્માજીએ પ્રાર્થના કરેલી છે. તો આ એક મેં તમને શોર્ટમાં સ્ટોરી કીધી, ખૂબ સરસ વર્ણન છે ભાગવતમમાં. તો આ રીતે અહીંયા જે ભગવાન જે છે એ એમનો પોતાનો વિસ્તાર પણ કરી શકે છે, એટલી શક્તિ છે એમનામાં. અને વિસ્તાર કરીને પણ ભગવાન જે છે એ પૂર્ણના પૂર્ણ રહે છે. જો કેટલું સુંદર, કેવા ગોપ બાળકો તન્મયતાથી ભગવાન સાથે રમી રહ્યા છે, ભગવાન સાથે ક્રીડા કરી રહ્યા છે. જો કેવું ભગવાન ગાય સાથે કેટલું સુંદર પ્રેમ ભર્યું, જે કેને કહેવાય ને કે આવું ભાવ વાળા દ્રશ્યો છે. 6થા શ્લોકમાં ભગવાન કે છે ન તદ ભાષય તે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. મારું પરમ ધામ સૂર્ય, ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે, અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. તો ભગવાન એમના ધામનું હવે વર્ણન કરે છે. ભગવાનને થોડી એમને માર્કેટિંગ કરવાની જરૂર છે, પણ ભગવાન કે છે કે તું દીકરા મારી પાસે પાછું આવી જા. કેટલું બધું આપણને ભગવાન સમજાવી રહ્યા છે. તો આધ્યાત્મિક જગત છે તેમાં કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર હોતી નથી. જે ભગવાનનું દેદીપ્યમાન તેજ જે છે બ્રહ્મ જ્યોતિ, એનાથી જ ભગવાનનું જે ધામ જે છે એ પ્રજ્વલિત થાય રહે છે.
અને ભગવાનના તેજના પ્રકાશથી તે જળ હળે છે. આપણે કહી શકીએ ત્યાં રાત્રિ જેવું કંઈ હોતું જ નથી. આ ભૌતિક જગત છે તે ખાલી દેદીપ્યમાન જે તેજ છે ભગવાનનું એના એક અંશ માત્રથી પ્રકાશમાન થાય છે. આપણું જે ભૌતિક જગત મટીરિયલ વર્લ્ડ એ ખાલી એમના એક અંશ માત્રથી પ્રકાશ થાય છે. અને આ બ્રહ્માંડમાં એક જ ગ્રહ એવો છે કે સૂર્ય, કે જે સ્વયં પ્રકાશિત છે. સૂર્ય છે એ ભગવાન જે દેદીપ્યમાન તેજનો અંશ છે. અને ભગવાનના ધામમાં કોઈ સૂર્ય ચંદ્ર તારાઓની જરૂર રહેતી નથી. જો અહીંયા ભગવાને કહી દીધું ન તદ ભાષાએ તે સૂર્યો ન શશાંકો એટલે શશી એટલે ચંદ્ર અને પાવક એટલે અગ્નિ અને યદ ગત્વા ન નિવર્તનતે તદ્ધામ પરમમ. મારા ધામ કેવું છે કે જ્યાં સૂર્ય કે ચંદ્રની પણ જરૂર નથી. અને આવા ધામમાં જે આવે છે એ પાછો ફરતો નથી, એને ફરી પાછા આવવાનું રહેતું નથી. એટલે આ અંધકારમય જગતમાંથી આપણે વૃક્ષની ડાળીઓમાંથી બહાર નીકળી અને ભગવાનના ધામમાં આપણે જઈ શકીએ. અને ભગવાન કે છે એટલે ભગવાન કે છે કે મારું ધામ આટલું સુંદર છે, તમે આવી જાઓ. 7મા શ્લોકમાં ભગવાન કે છે મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન મન ષષ્ટાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશતી. આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. જો મમૈવાંશો જીવલોકે એટલે મારા જીવલોકે, મમૈવાંશો જીવ, આ જગતમાં બધા જ જીવો મારા સનાતન અંશો છે. ભગવાને પાછું અહીંયા આપણનું સર્ટિફિકેટ આપી દીધું કે બધા જીવો કોણ કેવા છે? સનાતન. એટલે આપણે જીવાત્માઓ છે એ સનાતન ભગવાનની સાથે પહેલા પણ હતા, અત્યારે પણ અહીંયા ભૌતિક જગતમાં છીએ અને પહેલા પણ હતા, અત્યારે છીએ અને પછી પણ રહેવાના છીએ. પણ આ ભૌતિક જગતમાં આપણને કેમ મોકલવામાં આવ્યા છે? કેમ કે આપણે માલિકી ભાવ, ઈર્ષા, એ બધા જે દુર્ગુણોથી આપણે ઘેરાયેલા અને એ પછી ભગવાને આપણે અહીંયા ભૌતિક જગતમાં આપણે અહીંયા રહી રહ્યા છીએ. તો ભગવાને બીજા અધ્યાયમાં પણ કહી દીધું હતું કે આત્મા છે તે શાશ્વત છે અને અવિનાશી છે. એ પણ કીધું હતું. પાછું અહીંયા બીજી સાબિતી આપી દીધી. મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન એટલે બધા જીવો મારા સનાતન અંશો છે ભગવાને કીધું. અને પાછું બીજું ભગવાને અહીંયા શું કીધું? 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. 6 ઇન્દ્રિયો એટલે આપણી જે કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો બધી આવી ગઈ એમાં. ને આ ઇન્દ્રિયો દ્વારા આપણે આ પ્રકૃતિના ગુણો દ્વારા આપણે જે છે સંઘર્ષ કરી રહ્યા છે. કર્ષતી પ્રકૃતિ સ્થાની કર્ષતી એટલે સંઘર્ષ કરી રહ્યા છીએ. મન ષષ્ટાન ઇન્દ્રિયાણી ભગવાન કે છે એટલે બદ્ધ જીવનમાં બંધાવાને કારણે ભગવાન કે છે 6 ઇન્દ્રિયો દ્વારા સંઘર્ષ કરી રહ્યા છીએ આપણે બધા. તો આપણે કેવો સંઘર્ષ તો આપણે કેટલો બધો કરી રહ્યા છીએ કે ઘણી વાર આપણે જોયું છે કે ઘણા બાળકોને જન્મતા વેંત એમને તકલીફો હોય છે. ઘણીવાર કાચની પેટીમાં રાખવામાં આવતા હોય છે. ઘણીવાર ઘણા બાળકો રોડ ઉપર જન્મે છે. એટલે આ બધો જે સંઘર્ષ જે છે એ કર્મોના અનુસાર હોય છે બધો સંઘર્ષ. એ પછી આપણે જોઈએ કે જન્મ થતાની સાથે જ સંઘર્ષ, એટલે આ રીતનો પણ સંઘર્ષ. એ પછી થોડાક મોટા થઈએ એટલે ભણવાનો સંઘર્ષ, ભણ્યા પછી કમાવાનો, કમાયા પછી ફેમિલીને સાચવવાનો સંઘર્ષ. એ પછી પાછી વૃદ્ધાવસ્થા આવે એટલે શરીરને સાચવવાનો સંઘર્ષ અને છેલ્લે પાછો મૃત્યુને માટેનો સંઘર્ષ. એટલે આ બધા જે આપણા સંઘર્ષો જે છે એ ચાલતા જ રહે છે. તો પણ ભગવાન શું કે છે અહીંયા? તું સનાતન અંશ છે મારો. પ્રકૃતિના ગુણો દ્વારા ભગવાન કે છે કે આપણે કઠોર સંઘર્ષ કરી રહ્યા છે અને એટલા માટે આવવા માટે ભગવાન અહીંયા આપણને પ્રેરણા આપી રહ્યા છે. ભગવાન આપણે આ પણ ઘણીવાર આપણે દ્રષ્ટાંત દ્વારા જોયું કે અગ્નિ જે જીવંત આપણે તણખલાઓ છીએ, અગ્નિના તણખલાઓ કેવા હોય? પણ અગ્નિનું જ સ્વરૂપ હોય. તો એવી રીતે આપણે ભગવાન જે છે એ સતચિત અને આનંદ છે. અને આપણે જે ભગવાનના અંશો છીએ એટલે અલ્પ પ્રમાણમાં ભગવાનના જેવા ગુણો પણ આપણામાં હોય છે. પણ આપણે જે આત્માને પોષણ નથી આપતા, આત્માને ખોરાક નથી આપતા અને આ મોહ માયા દ્વારા અને પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થઈએ છીએ. એટલા માટે આપણે આપણી સ્વરૂપાવસ્થાને ભૂલી જઈએ છીએ કે આપણે શું કરવાનું છે. તો આ રીતે આ જે તણખલાઓ જે છે એ આગનું જ સ્વરૂપ છે, પણ આગ જેટલી શક્તિ તણખલાઓમાં હોતી નથી. એ પણ આપણે સમજી લેવાનું છે કે ભગવાન છે, આપણે જીવાત્માઓ છીએ, આપણે ભગવાન નથી. એ પછી 8મા શ્લોકમાં ભગવાન કે છે
શરીરમ યદ વાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વૈતાની સંયાતિ વાયુર્ગંધા નિવાસયાત. જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમાં જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. હવે આપણે જોયું હતું 8મા અધ્યાયમાં આર્ટ ઓફ ડાઈંગ નો જે આપણે કોન્સેપ્ટ સમજાતા, એમાં પણ ભગવાને કીધું હતું કે મૃત્યુ વખતે આપણે જે જે ભાવનું સ્મરણ કરીએ છીએ એ ભાવમાં આપણે નવું શરીર આપણને મળતું હોય છે. તો અહીંયા પણ પાછું ભગવાન આપણને કહી રહ્યા છે કે જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. તો આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. એ અહીંયા ભગવાને આપણને સમજાવ્યું. જીવન પર્યંત કરેલા કાર્યો કર્મો પ્રમાણે આપણા નવા જીવનનો આધાર હોય છે કે આપણે આપણું નવું જીવન આપણને કેવું મળશે. એટલે જો આપણે ખાલી ખાવા પીવા ઊંઘવા મૈથુન અને સ્વરક્ષણમાંથી, એ તો પશુઓ પણ કરતા હોય છે, તો આપણે એવું જીવન જો જીવ્યા હોઈશું, ભગવાનનું નામ સ્મરણ કરેલું હશે, તો આપણને છેલ્લા ટાઈમે ભગવાનનું નામ સ્મરણ યાદ આવશે અને આપણે એ ભગવાનની પાસે પહોંચી શકીશું. એ પછી ભગવાન અહીંયા કહે છે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે, પરંતુ જે એની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે તે આ સર્વ જોઈ શકે છે. જો અહીંયા હવે પાછો ભગવાને આપણને મીઠો ઠપકો આપ્યો છે. પાછો વિમૂઢા શબ્દ આવ્યો. વિમૂઢા નાનું પશ્યંતી. વિમૂઢા એટલે મૂર્ખ, એટલે આપણે આ કેટેગરીમાં આવવાનું નથી. આપણે તો હજી આપણા સાયન્ટિસ્ટો છે એ બધા હજી પકડી નથી શક્યા કે કેવી રીતે આત્મા શરીરમાંથી બહાર નીકળે છે, મૃત્યુ સમયે શું થાય છે. આપણા શાસ્ત્રોમાં તો એકચ્યુઅલી બધું જ લખ્યું છે, બીજું શરીર કેવી રીતે ધારણ કરે છે તે પણ નથી પકડી શકતા. આત્મા માના પેટમાં કેવી રીતે આવે છે એ પણ નથી પકડી શકતા. તો ભગવદ્ ગીતાના જ્ઞાનમાં જે પ્રતિષ્ઠિત થાય છે તેને ખબર હોય છે કે ભાઈ આ બધું શું આપણે આત્મા છીએ, આપણે કેવી રીતે આપણું શરીર, આપણે હવે તો આપણને આટલું બધું જ્ઞાન મળ્યું, ભગવાને આપ્યું, તો આપણે ભગવાનના કામમાં ભગવાનમાં મન લગાવી અને આપણે ભક્તિ સેવામાં આપણે આગળ આવવાનું છે. એટલે પોઈન્ટ છે કે આપણી ઈચ્છાઓ અને લાલસાઓને કારણે આપણે કર્મ બંધનોમાં ફસાતા હોઈએ છીએ અને એ પ્રમાણે એક શરીરમાંથી બીજા શરીરમાં ફર્યા કરીએ છીએ. એટલે આ જ્ઞાનને કેળવવું જોઈએ, આપણે એબ્ઝોર્બ કરવું જોઈએ ધીરે ધીરે. અને જેમ જેમ આ જ્ઞાનમાં આગળ આવતા જઈએ તેમ તેમ આપણને રિયલાઇઝ થાય કે ભાઈ આપણે ભક્તિ સેવામાં આગળ વધવું જોઈએ આ રીતે. તો એ રીતે ભગવાન હવે 11મા શ્લોકમાં કહે છે, અને આ ભગવાન શું ચોખ્ખું આપણને કહી દીધું કે જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે તે આ સર્વ જોઈ શકે છે. જો આપણે આ જ્ઞાન લીધેલું હશે તો આપણને મૃત્યુ સમયે આપણને ભય નહીં લાગે અને આપણે ભગવાનના નામનું સ્મરણ કરી શકીશું. 11મા શ્લોકમાં ભગવાન કહે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. હવે આપણને ખબર નથી કે આપણે કેટલા જન્મ લઈ અને આ જન્મમાં આવ્યા છીએ, તો આ જન્મમાં પ્રોપર સોલ્યુશન શોધવું જોઈએ આપણે કે હવે આપણે ભગવાન પાસે જવાનું છે. અને ભગવાન કહે છે કે એટલે જેવી રીતે પવન છે તે સુગંધને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, તેવી રીતે આપણી આ ઈચ્છાઓ જે છે એ એક શરીરમાંથી બીજામાં અને બીજામાંથી ત્રીજામાં લઈ જાય છે. આપણે ઓલવેઝ રજોગુણમાં હોઈએ અને આપણી અમર્યાદિત ઈચ્છાઓના લીધે આપણે કર્મ બંધનોમાં ફસાઈએ છીએ અને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં આપણે ફસાતા રહીએ છીએ. 13મા અધ્યાયમાં ભગવાન કહે છે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. હું ચંદ્ર થઈને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. સોમો ભૂત્વા રસાત્મક. જો હવે ભગવાન અહીંયા છે, ભગવાન કહે છે કે આ બધી જે પૃથ્વી, આ બધા જે ગ્રહો બ્રહ્માંડો કેવી રીતે એમની ધરી ઉપર ફરે છે અને કેવી રીતે રહી રહ્યા છે. હવે આ બધું જે છે ને આપણે વિચારીએ ને તો આપણી જે ભૌતિક જગત, આપણી જે ભૌતિક આંખોથી આપણે વિચારીએ તો આપણને એમ લાગે કે આ બધું કેટલું આમ આપણે જે આપણી વિચારની બહારની વસ્તુ છે, આપણી શક્તિની વિચારવાની શક્તિ જે છે એની બહારની વસ્તુ છે કે આ બધા ગ્રહો કેવી રીતે ચાલી રહ્યા છે. પણ
આપણને એમ થાય કે દિવસ રાત કેમ થાય છે, પૃથ્વી કેમ ફર્યા કરે છે, 4 ઋતુઓ બદલાય છે, સૂર્યનો પ્રકાશ, ચંદ્રનો પ્રકાશ ફેલાય છે. એવું ક્યારે થયું છે કે ભાઈ ઘડિયાળનો કાંટો કેવા ફરે છે ને સવાર ન પડી હોય કે રાત ન પડી હોય? એવું થયું છે? કેટલું વ્યવસ્થિત બધું ચાલ્યા કરે છે. આપણે રોજ સવારે ઉઠીએ, સવાર પડે, રાત થાય, એનો ટાઈમ થાય એટલે રાત થઈ જાય. કેવું આમ ભગવાને કેટલું બધું વ્યવસ્થિત બધું ગોઠવેલું છે. પણ આ બધું ભગવાનના પ્રવેશ કરવાથી દરેક વસ્તુ સુયોગ્ય રીતે ચાલે છે. ભગવાન કહે છે કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિ દ્વારા તેઓ ભ્રમણ કક્ષામાં રહે છે. એટલે ભગવાન કહે છે કે મેં ધારણ કરેલું છે. અને ભગવાન બીજું શું કહે છે કે સઘળી વનસ્પતિઓમાં જીવન રસ હું જ ભરું છું. અરે સૂર્ય અને ચંદ્ર જે છે એ પણ ભગવાનની શક્તિ છે અને એના દ્વારા આપણું આ જે સઘળી વનસ્પતિઓ, ધાન્ય, ફળ, ફ્રૂટ બધામાં જીવન રસ કોણ પ્રદાન કરે છે? જીવન રસ ભગવાન પ્રદાન કરે છે. એટલે એમાં આપણે ટેસ્ટ લઈ શકીએ છીએ એનો. તો આપણે કોઈ કામ કરીએ તો કેટલી ગડબડ કરતા હોય છે ઘણીવાર, પણ ભગવાનનું કામ જુઓ કેટલું એકદમ પરફેક્ટ. તો ભગવાન આ રીતે સમજાવી રહ્યા છીએ અને આપણે એ અન્ન દ્વારા આપણે પોષણ પામીએ છીએ. ભગવાન કે છે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. જો આપણે ભગવાને પહેલા પણ કીધેલું એમની શક્તિઓમાં, એમની શક્તિઓને ભૌતિક જગતમાં કેવી રીતે ભગવાનને આપણે જાણી શકીએ, તો એમને ભગવાને શક્તિઓનું આપણને દર્શન કરાવેલું. તો આમાં આયુર્વેદ અનુસાર જઠરમાં અગ્નિ હોય છે. આપણે એ પણ આપણને ખબર છે. અગ્નિ દ્વારા આપણા ખોરાકનું પાચન થતું હોય છે. તો આ અગ્નિ પ્રજ્વલિત હોય ત્યાં આપણે ત્યારે ભૂખ લાગે છે અને પ્રજ્વલિત નથી હોતો ત્યારે ભૂખ નથી લાગતી. અને આ અગ્નિ જો મંદ પડી જાય તો આપણે ઈલાજ કરાવવાની પણ જરૂર રહે છે. તો આપણે ડોક્ટર પાસે જવું પડે છે. કેટલાય દિવસથી આપણે ઘણીવાર ડોક્ટરને જઈને કહીએ છીએ કે ભાઈ મને કેટલા દિવસથી ભૂખ નથી લાગતી, મને ભૂખ લાગે ને એવું કરો. આપણે નથી એવા ઘણીવાર આપણને એવું થતું. તો ભગવાન કે છે 4 પ્રકારના અન્ન છે એને હું પાચન કરું છું. તો ભગવાનની શક્તિઓ જો કેટલી ભૌતિક જગતમાં જોવા હોય તો આપણે કેવી રીતે જોઈ શકીએ ભગવાનને? ભગવાને કીધું હતું પાણીનો સ્વાદ હું છું, જઠરાગ્નિમાં અગ્નિ હું છું. અને અન્ન કેવા હોય? 4 પ્રકારના અન્ન. એટલે કોઈક કેટલાક ગળી જવાના હોય, કેટલાક ચાવવાના હોય, કેટલાક ચાટવાના હોય, ચૂસવાના હોય. તો આપણે એ પણ જોયું કે અન્ન એવો ઓડકાર, તો આપણે કેવું અન્ન ખાઈએ છીએ એના ઉપર પણ આધાર રહે છે કે આપણે કેવા એ અન્નના આધારે આપણા ગુણો નક્કી થતું હોય છે. આપણે કેવા ગુણમાં આવીએ. આજકાલ હોટલ, રેસ્ટોરન્ટ ને બધું કેટલું બધું વધી ગયું છે. તો આ જે બહારનું ખાઈએ છીએ એટલે આપણા મન બગડે છે અને એ ન કરવું જોઈએ. આપણે જેટલું બને એટલું આપણે ઘરમાં શુદ્ધ ભગવાનનો ભોગ લગાવીને પ્રસાદ લેવો જોઈએ. તો આ બધા આપણા આહારથી જે આપણા આ જે 3 ગુણો જે છે ને એ ડેવલપ થતા હોય છે. તો એક આ ભગવાન જ અન્નને ઉત્પન્ન કરે છે અને અન્ન દ્વારા પચાવીને આપણને પોષણ આપે છે. અને જ્યારે પણ ખાઈએ ત્યારે આપણે ભગવાનને ધરાવીને ખાવું જોઈએ અને ભગવાનને યાદ કરીને કેમ ખાવાનું? તો એમની શક્તિ દ્વારા આપણે પચાવી શકીએ છીએ. એટલે આ રીતે ભગવાનને યાદ કરીને જ્યારે પણ જમવા બેસો ત્યારે ભગવાનની પ્રાર્થના કરો અને પછી આપણે જમીએ. તો આ ખૂબ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે. જ્યારે પાણી પીએ ત્યારે પણ આપણે ભગવાનને યાદ કરીને પાણી પીએ અને એ રીતે આપણે ભગવાનને યાદ કરી શકીએ. અને મેઇન તો શું છે કે ભાઈ સૌથી પાવરફુલ ઇન્દ્રિયો કઈ છે? તો જીભ જે છે સૌથી પાવરફુલ ઇન્દ્રિય છે. જો જીભને કંટ્રોલ કરી શકીએ ને તો બાકી બધી ઇન્દ્રિયને કંટ્રોલ આપણે કરી શકીએ. હવે આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ અંદર આપણે ખાઈ લીધું પછી કોણ પચાવે છે ને કેવી રીતે લોહી બને છે ને કેવી રીતે સ્નાયુ બને છે ને કેવી રીતે હાડકામાં રૂપાંતર થાય છે ને હાડકામાં ને બધામાં પોષણ કેવી રીતે જાય છે ને આપણને કંઈ ખબર પડે છે? પણ આ બધું ભગવાનની કૃપાથી બધું થઈ રહ્યું છે. એટલા માટે આપણે ભગવાનને જે ભોગ ધરાવીને જમવાનું, પ્રસાદ લેવાનો, તો એનાથી આપણી આધ્યાત્મિક આપણી જે ચેતના જે છે એ શુદ્ધ થાય છે. તો અને પાછો અહીંયા ભગવાન એમ બી કે કે ભાઈ ધ્યાન રાખજે, હું જ પચાવું છું, પચાવવાનું બંધ કરી દઈશ તો તું ક્યાંય નો નહીં રહે. એટલે આ રીતે આપણે ભગવાનને પળે પળે યાદ કરવાના, કોઈ પણ ભગવાન કૃષ્ણને સેન્ટરમાં રાખવાના. અને આ રીતે ભગવાન અહીંયા આપણને બધું સમજાવી રહ્યા છે. 15મો જે શ્લોક છે એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો
સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિર્જ્ઞાનમ અપોહનમ ચ વેદૈશ્ચ સર્વે રહમેવ વેદ્યો વેદાંત કૃદ્વેદ વિદેવ ચાહમ. ભગવાન કહે છે હું દરેકના જીવમાં રહેલો છું અને મારાથી સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. ભગવાન અહીંયા કહી રહ્યા છે મારાથી જ જ્ઞાન. જો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે? દરેક જીવના હૃદયમાં રહેલો છું. હવે આપણી આ એક રેફરન્સ જોઈએ તો આપણે બ્રહ્મ પરમાત્મા અને ભગવાનની વ્યાખ્યા જોયેલું ત્યારે પણ આપણે જાણ્યું હતું કે દરેક જીવના હૃદયમાં રહેલું છું. હવે આ એ આપણે સમજાતા એનો અહીં આ શ્લોકનો રેફરન્સ આવ્યો કે ભગવાને અહીંયા કહી દીધું હું દરેક જીવના હૃદયમાં રહેલું છું. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. તો આ રીતે એ પછી ભગવાન કે છે મત્તઃ સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ. સ્મૃતિ એટલે યાદ શક્તિ, જ્ઞાન એટલે જ્ઞાન અને અપોહનમ એટલે વિસ્મૃતિ. તો ભગવાન શું કે છે કે મારાથી જ સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. જો અહીંયા ભગવાન આપણને કેટલું બધું કહી રહ્યા છે. આપણે એક આમ વિચારીએ ને કે ભગવાન અન્ન પણ ભગવાન પકાવે છે, એટલે જે સૂર્ય ચંદ્રના પ્રકાશ, પાણી અને એના દ્વારા, પવન દ્વારા જે અન્ન પાકે છે એ ભગવાનની શક્તિથી જ પાકે છે. એ પછી આપણા ત્યાં આવે છે, આપણા ત્યાં આવીને પણ એના દ્વારા આપણે પોષણ લઈએ છીએ, એટલે ભગવાનની શક્તિ થઈ અને એ પોષણ પામી અને એ પછી આપણે આપણી શરીરની જે સ્મૃતિ, બુદ્ધિ, જ્ઞાન ભગવાન જે છે એમની શક્તિ દ્વારા આપે છે આપણને. અને વિસ્મૃતિ, અપોહનમ એટલે વિસ્મૃતિ. તો આ ભગવાન કહે છે કે આ બધું હું જ આપું છું અને સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. વેદૈશ્ચ સર્વે રહમેવ વેદ્યો. જ્ઞાન પણ કોણ આપે છે આપણને? ભગવાન આપે છે. અને સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ છે એ ઇમ્પોર્ટન્ટ છે. બધાના હૃદયમાં વસીને ભગવાન શું આપે છે? સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણને એમ થાય કે ભાઈ મારી મેમરી બહુ શાર્પ છે, આપણને આપણી મેમરી ઉપર બહુ નાઝ હોય, આપણને પ્રાઉડ હોય, પણ કોણ આપે છે? ભગવાન આપે છે. તો ઘણીવાર આપણને ઘણા વિદ્યાર્થીઓ હોય એવા હોય કે ભાઈ વાંચે ને એક જ વાર વાંચે ને યાદ રહી જાય પછી, એટલે આ કહેવાય કે ભાઈ ફોટોજેનિક મેમરી. એટલે કોણ આપે છે? પણ ભગવાન આપે છે. અને ધારે તો એ લઈ લે પણ ખરા ઓન ધ સ્પોટ. ભક્તિમાં કેટલા આગળ છીએ ને આપણે એ જોવાનું. એટલે આપણે બહુ અભિમાન નહીં કરવાનું આપણી હોશિયારી ઉપર કે આપણે ઘણીવાર આમ આપણને એવા સમાજમાં ઉદાહરણો પણ જોયેલા છે કે આપણે કોઈ જે જ્ઞાની હોય અને ઘણીવાર એવા આધ્યાત્મિક લોકો પણ હોય, જ્ઞાની હોય, પણ એ બધું જ્ઞાન કોના દ્વારા આવતું હોય? ભગવાન દ્વારા આવતા હોય. એટલે આપણે એ આપણી જે શાર્પનેસ હોય, અભિમાન નહીં કરવાનું, આપણી હોશિયારી ઉપર ક્યારે પણ અભિમાન નહીં કરવાનું, કેમ કે બધું ભગવાન આપે છે આપણને. તો આ રીતે ખાલી આપણે એમ જોવાનું કે આપણે ભક્તિમાં કેટલા આગળ છીએ એ આપણે ખાસ જોવાનું. અને આ જ્ઞાન જે છે એ પણ ભગવાન કે છે કે હું આપું છું. તો આપણા જે આચાર્ય જે છે શ્રીલા પ્રભુપાદ, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને એમના પણ ગુરુ ગૌર કિશોરદાસ બાબા. તો આ જે ગૌર કિશોરદાસ બાબા હતા એ અભણ હતા. એમને એ ક્યાંય એવા કોઈ ગુરુકુળમાં નહીં ગયેલા ત્યારે તો, અને એ કાંઈ નહીં, એટલે એ વખતે પણ ભણેલા ગણેલા નહીં અને લખતા પણ નહીં આવડતું, પણ એમના પાસે એટલું બધું જ્ઞાન, ભક્તિનું એટલું જ્ઞાન કે એમના આજે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એમને દીક્ષા આપણે શ્રીલા પ્રભુપાદની જ્યારે દીક્ષા હતી ત્યારે ગૌર કિશોરદાસ બાબા પાસે લેવડાવી હતી. તો આ રીતે ભગવાનનું જે નામ જબરજસ્ત, એ તો જ્ઞાની હતા, ખૂબ જ્ઞાની, પણ લખતા વાંચતા પણ ન આવડે, પણ તે છતાં પણ જ્ઞાન, ભગવાનનું જે જ્ઞાન, ભક્તિનું, સાયન્સનું જ્ઞાન એમની પાસે જબરજસ્ત હતું. તો અને અપોહનમ જે આપણે ભગવાન કે છે વિસ્મૃતિ, તો ભૂલવાની શક્તિ આપણને ભગવાને આપી છે. તો આપણને એમ થાય કે ભાઈ ભૂલવાની શક્તિ આપી તો એકચ્યુઅલી તો સારું કર્યું ભગવાને કે ભૂલવાની શક્તિ આપી, નહીં તો પછી આપણે જીવી જ ન શકીએ. હવે ઘણીવાર એવું થાય કે ભાઈ આપણા કોઈ પ્રિયતમ વ્યક્તિનું મૃત્યુ થયું હોય, થોડાક જ સમયમાં આપણે ધીરે ધીરે પછી એ ભૂલતા જઈએ અને આપણે કહેવાય ને કે આપણા વડવાઓ કહેતા દુઃખનું અસર દાડા, અને ધીરે ધીરે પછી આપણે આપણા રૂટીનમાં આવતા જઈએ. એ બધું કેમ થાય? તો ભગવાન અપોહનમ આપેલું છે એટલા માટે આ બધું થતું હોય છે. અપોહનમ એટલે વિસ્મૃતિ આપે એટલે આપણે આ બધું આપણે કરી શકીએ છીએ.
અને ઘણીવાર આપણને આ ભગવદ્ ગીતાના જ્ઞાન આવીને પછી એવું પણ થાય કે ભાઈ આપણને ભગવાને પાછલા જન્મ બધા યાદ આવી જાય તો સારું કે ભાઈ ખબર પડે ભગવદ્ ગીતાનું જ્ઞાન આવી ગયા પછી આવો વિચાર ક્યારેક આવે કે કોઈનું લેણું દેણું બાકી હોય તો પતાવી અને ભગવાન પાસે આપણે પહોંચી જઈએ. તો આ રીતે આવું ક્યારેક શાંતિથી બેઠા હોય તો આવા પણ વિચારો આવે કે જો યાદ શક્તિ આપી હોત તો બધાનું લેણું પતાવીને પછી આપણે ફટાફટ પહોંચી જઈએ. એ પછી ભગવાન કે છે વૈદૈશ્ચ સર્વે રહમેવ વેદ્યો. તો આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે કે આપણને એમ થાય કે ભાઈ હું આ જ્ઞાન લઈ લઉં, પેલું જ્ઞાન લઈ લઉં, મહાભારત, રામાયણ, વેદો, ઉપનિષદ, પણ આ સર્વ વેદોમાં જાણવા યોગ્ય કોણ છે? ભગવાન જે છે. ભગવાનને જાણીશું તો બીજું બધું જ્ઞાન છે ઓટોમેટિક આવી જશે. તો આપણે એમની નજીક જવાનો પ્રયત્ન કરીએ, ભક્તિ કરીએ, આપણા હૃદયમાં સ્વતઃ આ જ્ઞાન આપણને પ્રગટવા માંડશે. જો ભક્તિ સેવામાં આપણે ભગવાનની ભક્તિમાં આપણે આગળ જઈશું તો આ જ્ઞાન છે ઓટોમેટિક આપણામાં જે ભગવાનના ગુણો છે એ ડેવલપ થતા જશે અને આ જ્ઞાન જે છે ભગવાન એવો રસ્તો કરી આપશે કે આપણને એવી અનુકૂળતા આપશે ભક્તિ કરવાની, તો આપણે આ જ્ઞાનમાં દ્રઢ થતા જઈશું. એટલે આ નેચરલ પ્રોસેસ છે કે ભગવાન જેવા ભાવને આપણે પામી શકીશું. તો ભગવાનને જાણવા માટે આપણે શું શું કરવાનું, આપણે ભક્તિ સેવા માટે શું શું કરવાનું કીધું છે ભગવાને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભક્તિ સેવામાં આપણે નવધા ભક્તિના પ્રકાર કેટલા? હરે કૃષ્ણ. 9 પ્રકાર. યસ, બોલો પ્રભુ. 9 પ્રકાર કયા કયા? શ્રવણ ભક્તિ. યસ, શ્રવણમ. બોલો બોલો, બધા અનમ્યુટ કરીને બોલો. શ્રવણ, ધ્યાન, યસ કીર્તન. યસ. શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, પાદસેવન, પાદસેવનમ. યસ. દાસ્યમ. હા, દાસ્યમ. અર્ચનમ. યસ, બરાબર. સાખ્યમ. સાખ્યમ. યસ. હાસ્યમ. યસ, દાસ્યમ, સાખ્યમ, પાદસેવનમ, અર્ચનમ, વંદનમ, કીર્તનમ, આત્મનિવેદન. સ્મરણમ, આત્મનિવેદન. ઓકે, ખૂબ સરસ. અને ભક્તિ સેવામાં હરિનામ એ જે છે જપમાળા, આપણે મહામંત્રના જાપ ભગવાને કીધું આપણને કરવાનું. તો વેદાંતના સંકલન કરતા અને જ્ઞાતા પણ હું જ છું ભગવાને આપણને કીધું. તો આપણે જેમ જેમ ભક્તિ સેવામાં આગળ જઈશું એમ એમ જે છે આપણામાં પણ જેવી રીતે બ્રહ્માજીને ભગવાને હૃદય દ્વારા જ્ઞાન આપ્યું એવી રીતે આપણા હૃદયમાં રહીને પણ જો આપણે ભક્તિ સેવામાં આગળ આવીશું અને કરીશું, ભગવાનની સેવા જેમ જેમ કરતા જઈશું એમ એમ આ જ્ઞાનનું આપણામાં ઓટોમેટિક આ પ્રોસેસ આવશે અને જ્ઞાન આવતું જશે. તો એટલે એ રીતે આપણે ખૂબ સરસ રીતે આપણે ભગવાનની સેવા કરીએ. એટલે એકવાર પ્રભુપાદ પાસે એક વ્યક્તિ આવે છે અને કહે છે કે ભાઈ અમારા રિલિજનમાં તો છે ને આવું બધું કઈ છે જ નહીં, આવું કઈ ભક્તિ સેવા ને આ ભગવાન ને બધું કોણ છે એમ. તો કે ભાઈ પ્રભુપાદે કીધું એમને કે અમારા ભગવાનની તો અમને બધી ખબર છે. ભાઈ અમારા ભગવાન કોણ છે, એમના મા બાપનું નામ પણ અમને ખબર છે, ક્યાં રહે છે, શું કરે છે, અમારી પાસે જે માહિતી છે તે જરૂર કરતા પણ વધારે છે. એટલે અમારે ભગવાન સાથે સંબંધ બનાવવામાં કોઈ તકલીફ નથી પડતી. આવા ઘણા શિષ્યો કે એવા ઘણા વ્યક્તિઓ પણ પ્રભુપાદ પાસે આવતા અને આવું કહેતા કે ભાઈ અમારે તો એવા રિલિજનમાં અમે છીએ કે ભાઈ અમને ખબર જ નથી કે ભગવાન કોણ છે ને ક્યાં શું અમારે કરવાનું છે. પણ આવું પ્રભુપાદ સમજાવતા એમને બધાને. તો એટલે પ્રભુપાદ કહે છે કે ભાઈ આપણે જેને જાણતા હોય એની સાથે સંબંધ બનાવી શકીએ. એટલે આપણે આપણા ભગવાનને આપણે તો જાણીએ છીએ, ભગવાનની લીલાઓ, ગુણો, રૂપ, શક્તિઓનું વર્ણન પણ આપણે જોયું, ભગવાનનો ગાયો સાથેનો પ્રેમ. આપણે જેમ જેમ આપણે ભગવાનની નજીક જઈએ, જે ભગવદ્ ગીતાના શબ્દો જેટલા વધારે સાંભળીએ એટલી આપણી ચેતનામાં શુદ્ધતા આવી જાય અને આ રીતે આપણે ભગવાનની સેવામાં આગળ વધવું જોઈએ. આ ખૂબ સુંદર ઇસ્કોનના જે ભક્તો છે એ પ્રસાદ ભોગ બનાવી રહ્યા છે ભગવાન માટે અને આ રીતે ભોગ બનાવી અને પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. તો આ ખૂબ સરસ વેદોમાં કીધેલું છે કે આ બધું આ વેદોનું શાસ્ત્રોનું જ્ઞાન જે છે આપણે લેવું જોઈએ. અને ભગવાન હવે અહીંયા કે છે ધ્યાન ચૂકશો નહીં, કૃષ્ણની ઉપર આપણે ફોકસ કરવાનું છે. તો આ રીતે
19મો શ્લોક કે છે યો મામેવમ સમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતી મામ સર્વભાવેન ભારત. તો આ રીતે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે, માટે હે ભરતપુત્ર તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. તો અહીંયા ભગવાન કે છે યો મામેવમ સમ્મૂઢો, મને સંશય રહિત થઈને, અસમ્મૂઢો એટલે સંશય રહિત થઈ અને જાનાતી પુરુષોત્તમ, પુરુષોમાં ઉત્તમ એવા પુરુષોત્તમ એ બધું જાણનારો છે, જે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. ભગવાને કીધું કે મારી ભક્તિમાં પરોવાઈ જાય છે તે જ્ઞાની છે. ભગવાને આગળ પણ આપણને કહ્યું અને સંશય રહિત થઈને મને બધું જાણનારો થાય છે. તો આ રીતે ભગવાન કે છે ભક્તિ એમને યાદ કરીને કરવાની, ભગવાનના ઐશ્વર્યોને યાદ કરવાના, ભગવાનની લાક્ષણિકતાઓને યાદ રાખીને ભગવાનની સેવા કરવી જોઈએ. ભગવાનને જ્યારે તૈયાર કરીએ ત્યારે રાજાની જેમ તૈયાર કરવાના. ખૂબ સરસ રીતે ભગવાને તો કીધું પત્રમ પુષ્પમ ફલમ તોયમ, પણ આપણને ભગવાને જેટલી શક્તિ આપી હોય, જેટલું સામર્થ્ય આપ્યું હોય એ પ્રમાણે ભગવાનની સેવા આપણે કરવી જોઈએ. જેટલું પણ ધન આપ્યું હોય એ પ્રમાણે આપણે ભગવાનને આપણે સામર્થ્ય પ્રમાણે આપણે ભગવાનને રાખવા જોઈએ અને ભગવાનને આપણે એ રીતે સમર્પિત થવું જોઈએ. ભગવાને તો કહી દીધું આપણને કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, પણ ભગવાનને આપણે જેટલી શક્તિ આપી હોય એ પ્રમાણે આપણે ભગવાનને રાખવા જોઈએ. તો ઇસ્કોનના ટેમ્પલમાં તો ખૂબ સરસ વિગ્રહ જુઓ ને, એટલા સુંદર રીતે શૃંગાર કર્યા હોય કે આપણને એમ થાય કે જોતા જ રહીએ ભગવાનને. તો અને આ રીતે આપણે જો કરીએ ભગવાનને, આપણા ઘરમાં પણ ભગવાનને સુગંધી ફૂલો, હારમાળા, અત્તર ધરાવીએ, મંદિરની જગ્યા હોય તે સાફ રાખીએ, સુદૃઢ રાખીએ, મંદિરને શણગારીએ. ભગવાનને પણ આપણા ઘરમાં રહેવાનું ગમવું જોઈએ. તો એ રીતે પુરુષોમાં ઉત્તમ એવા પૂર્ણ પરમેશ્વરને આપણે આવા ભાવ સાથે જો ભજીએ તો આ ભગવાન જે છે એ આપણે ભક્તિ સેવામાં આપણા અંદરથી ભગવાન જ આપણને આ બધું જ્ઞાન આપશે અને આ રીતે ભગવાનને આપણે પામી શકીશું. તો ભગવાને આ અધ્યાયમાં શું કીધું? આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો ફરક બતાવ્યો. અહીં જે આનંદ છે ટેમ્પરરી છે, મારા ધામમાં તમે આવશો તો ત્યાં જે આનંદ છે એ શાશ્વત છે. ભગવાને કીધું પ્લીઝ કમ ધેર, તમારે અહીં રોકાવું ન જોઈએ. નવા નવા શરીરો લઈને નવી નવી યોનિઓમાં નવા નવા સમયે એ અહીંયા બહુ સારું છે આપણને એવું લાગે, પણ ભગવાન આપણને ત્યાં બોલાવી રહ્યા છે. ભગવાન જે છે આપણે બાળકોને બોલાવી રહ્યા છે, તો એવું અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છીએ. તો આપણે હરે કૃષ્ણના મંત્રનો જાપ કરવો જોઈએ. અને બીજું તો છે કે શાસ્ત્રો પર ક્યારેય શંકા ન કરવી જોઈએ, ક્યારેય પણ ભગવાન ઉપર શંકા ન કરવી જોઈએ. એકચ્યુઅલી આપણને એમ ઘણીવાર ભગવાને કીધું કે ન તદ ભાષય તે સૂર્યો ન શશાંકો ન પાવક, કે ભાઈ આપણને એમ થાય કે આવું તો થોડી હોતું હોય કે ભાઈ સૂર્ય ચંદ્ર દ્વારા પ્રકાશ આવે, અને ભગવાન તો કે છે કે ભાઈ અહીંયા મારા દેદીપ્યમાન તેજથી જ પ્રકાશમાન છે. એટલે આપણને એવું લાગે કે ભાઈ એવી કોઈ થોડી જગ્યા હોય કે ભાઈ એ પ્રકાશિત આવું કઈ હોઈ શકે એમ. પણ પેલા આવું જ હતું. આ શાસ્ત્રોમાં બધું ભગવાને કીધેલું છે અને વેદ વ્યાસજી આ બધું લિપિબદ્ધ કર્યું છે. અને શાસ્ત્રોમાં તો એટલું બધું વર્ણન છે. જ્યારે રામ ભગવાન લંકાથી અયોધ્યા આવ્યા યુદ્ધ પતાવીને રાવણ સાથેનું, અને એ પછી પુષ્પક વિમાનમાં બેસીને ભગવાન અયોધ્યા આવ્યા છે, ત્યારે પણ આ બધું વાંચીને અંગ્રેજો કહેતા કે આ બધું તો મિથ છે એમ. એ પછી તો જો વિમાનો બન્યા, પણ આપણા શાસ્ત્રોમાં તો એવું ઘણું બધું કીધેલું છે. ઇવન એવા બધા તથ્યો છે. સાયન્સ જે અત્યારે પણ શોધવામાં ટાઈમ લાગી રહ્યો છે, પણ આ જે શાસ્ત્રોમાં એટલે આ બધું જ્ઞાન જે છે ઓલરેડી ઇઝ ધેર. ગાયનેકોલોજીમાં જ્યારે ડેવલપ નહોતું થયું ત્યારે આ ડોક્ટરોને નહોતી ખબર કે ભાઈ કયા મહિને ક્યારે કેટલું ડેવલપ થાય છે શિશુ ગર્ભમાં, પણ ભાગવતમમાં પરફેક્ટ બતાવેલું છે કે કયા મહિને કેટલો વિકાસ થાય છે ગર્ભનો. બધું જ ભાગવતમમાં ખૂબ સરસ વર્ણન છે. પહેલા તો સોનોગ્રાફી પણ નહોતી, પણ કેટલું, અને પૃથ્વી અને સૂર્ય વચ્ચે કેટલું ડિસ્ટન્સ છે એ પણ ભાગવતમમાં છે. ઇવન એટલે આ બધું જે આપણને એમ થાય કે ભાઈ કેવી રીતે માનવાનું એમ, પણ આ બધું શાસ્ત્રોમાં જે કીધેલું છે આપણા આવા આચાર્યો અને જે વેદ વ્યાસજી આટલા બધા લિપિબદ્ધ કર્યા શાસ્ત્રો,
તો આ બધું જે શાસ્ત્રોનું જ્ઞાન જે છે એ એવા ઓરિજિનલ સોર્સ દ્વારા આપણને મળી રહ્યું છે, તો આપણે શાસ્ત્રો પણ શંકા ન કરવી જોઈએ. ભગવાન પોતે આ શબ્દો બોલ્યા છે અને આપણે એવું વિચારવું જોઈએ કે ભાઈ મારા ઉપર કૃપા થઈ છે એટલે મારા સુધી આ જ્ઞાન પહોંચ્યું છે, અને કરોડો અબજો લોકો છે કે કોઈના સુધી આ જ્ઞાન પહોંચી પણ નથી શકતું. જો 7મા અધ્યાયનો 3જો જે શ્લોક છે એમાં ભગવાને કીધું તું હજારો મનુષ્યોમાંથી કોઈ એક જણ મને પામવા માટે થાય છે, એને ઈચ્છા થાય છે એવી, એ આપણે જોયો તો શ્લોક 7મા અધ્યાયમાં. તો ભગવાન જે છે આ અધ્યાય દ્વારા આપણને કહી રહ્યા છે કે મારા બાળકો આવી જાઓ, તમે મને કેટલા વાલા છો, એટલે અને આ જ્ઞાન દ્વારા આપણને સમજાવી રહ્યા છે. તો આપણે જો અહીં રહીને જો અલગ અલગ આપણે આ ઈચ્છાઓ કરી અને જન્મ મરણના મૃત્યુને જરા વ્યાધિના ચક્રમાં પડી રહેવું હોય તો આપણે એ વિચારવાનું કે એટલે એ મૂર્ખની કેટેગરીમાં આપણે આવવાનું નહીં. ટેમ્પરરી માટે જે કરીએ છીએ એ ખોટું છે, આપણે કાયમી ઉકેલ શોધવાનો છે અને આત્માને પોષણ આપી અને સ્ટ્રોંગ બનાવવાનો છે અને શ્રદ્ધા રાખવાની છે. તો આપણે રોજ ગીતા વાંચવાની આદત રાખવી જોઈએ. ભલે એક શ્લોક અને એક જ ભાવાર્થ વાંચો તમે, પણ એની સાથેનું જે કનેક્શન છે ને એ છોડવાનું નહીં. ભગવદ્ ગીતાનું જે કનેક્શન છે, ભલે એક શ્લોક આપણને ટાઈમ ન મળે તો રાત્રે એક શ્લોકનો ભાવાર્થ વાંચીને સૂઈ જવાનું, પણ રોજ એક સવારે એક રાત્રે માળા જરૂર કરીએ તો એ ખૂબ સારું છે. તો આ બધું ભગવાન જ્યારે પણ આપણને સમય મળે ત્યારે આપણે ભગવાનનું કર્મ કરીએ આવી રીતે, તો ખૂબ જરૂરી છે. અત્યારનો જે સમય છે ખૂબ કઠિન ચાલી રહ્યો છે, તો આવા બધા સમયમાં આપણે ગોલ્ડન કલીમાં છીએ એ પણ આપણે જોયેલું હતું. તો આ રીતે આપણે હવે ભગવાન કહે છે 20મા શ્લોકમાં, હે નિષ્પાપા, વૈદિક શાસ્ત્રો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. હવે પાછી બુદ્ધિમાનની ભગવાને અહીંયા આપણને વ્યાખ્યા આપી. તો આ રીતે આપણે ભગવદ્ ગીતા સમજવા માટે હવે અહીંયા પણ પાછા અર્જુનજીને નિષ્પાપ કીધા છે. આપણે પણ નિષ્પાપ થવાનું છે, આપણે પણ પાપમાંથી મુક્ત થઈશું તો આ જ્ઞાનને આપણે એબ્ઝોર્બ કરી શકીશું. અને અહીંયા પાર્થ અને કૌંતે કહીને પણ ઘણીવાર બોલાવે છે. ભગવાનના પ્રત્યે આપણે ભગવાનના ભક્તો પ્રત્યે આદર અને સન્માન કેળવવાનું છે. ભગવાનના ભક્તો દ્વારા આપણને કૃપા મળે છે. આપણે કેમ શ્રીલા પ્રભુપાદને વારે વારે યાદ કરીએ છીએ, આપણા ગુરુઓને યાદ કરીએ છીએ. હું શરૂઆતમાં કેમ તમે બધા જોડાઓ છો તો હું તમારા નામ બોલું છું કે આવા આપણા ભક્તોનો સંગ મળવો પણ બહુ દુર્લભ છે. તો આ રીતે આપણે ભક્તોને જો યાદ કરીએ તો ભગવાનને બહુ જ ગમે. ભગવાનને ભક્તો બહુ વાલા હોય છે. એટલે ભગવાન જો યુદ્ધ ઈચ્છતા હોત તો એમના માટે તો ચપટીનો ખેલ હતો, પરંતુ ભગવાને અર્જુનને મોટા કર્યા અને અર્જુને યુદ્ધ કર્યું એટલે અર્જુન જીત્યો. એવું ભગવાન ભક્તને મોટા કરવા માટે ભગવાનનો યશ ભગવાને એનો યશ અર્જુનને એટલે એમના ભક્તને આપ્યો છે અને નિષ્પાપ કીધા છે અર્જુનજીને. એટલે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે તું બધાને મારીશ તો પણ નિષ્પાપ જ રહેવાનો છે અને તું નિમિત્ત છે ખાલી. એટલે આપણે પણ નિમિત્ત તરીકે કાર્ય કરવાનું છે. આપણી જે પણ ઇન્ટેલિજન્સ છે, બુદ્ધિ છે, એ ક્યારે ડેવલપ થાય જ્યારે આ સર્વાધિક ગુપ્ત ભાગને સમજીએ. તો વૈદિક શાસ્ત્રોનો આ ગુપ્ત ભાગ છે અને તે ભગવાન કહે છે કે મેં પ્રગટ કર્યો છે. તો ભગવાન જે છે તે પૂર્ણ પુરુષોત્તમ છે, એ જાણી લઈએ તો આપણા પ્રયાસો જે છે તે સંપૂર્ણ થશે. તો આ રીતે ખૂબ સરસ આ 15મો અધ્યાય પણ અહીંયા પૂર્ણ થાય છે. ખૂબ સરસ રીતે ભગવાને આપણને આજે અશ્વસ્થ વૃક્ષ દ્વારા આપણને ખૂબ સરસ રીતે જ્ઞાન આપ્યું અને આ જ્ઞાનની ડાળીઓ અને પાંદડાઓને વેદો અને વેદ મંત્રો સાથે સરખાવ્યા. અને એ રીતે ભગવાન કહે છે અને જે ઝાડની ડાળીઓ જે છે એને આપણે ઈચ્છાઓ અને ઇન્દ્રિય વિષયો સાથે સરખાવી તો એ બધી ઝાડની ડાળીઓ જે છે એને કાપી અને આપણે જન્મ મરણના ચક્રમાંથી છૂટવાનું છે. તો આ રીતે ખૂબ સરસ અધ્યાય આપણો અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ એક તમારે ભગવદ્ ગીતા કોઈની પાસે ન હોય તો જરૂરથી વસાવો, વાંચો અને
મહામંત્રનો જાપ પણ આપણે રોજ કરીએ અને હેપી રહીએ, ખુશ રહીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારી સ્ક્રીન દેખાય છે? હા દેખાય છે. હા દેખાય છે. અ, તમારી સ્ક્રીન નથી દેખાતી, તમે દેખાવ છો એકચ્યુઅલી. યસ, હા થઈ ગયું. ઓકે, આવી ગયું. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે